ફક્ત મહિલાઓ માટે જ સ્ટક છે. અમે હજી એકબીજાને ભાઈ બહેન તરીકે જ જોઈએ છે અને બહુ જ ઝઘડીએ છે. એમની સાથે તો જે ટોમ એન્ડ જેરી જેવું તમારું બધું બધી મોમેન્ટ્સ એવી જ હોય છે યાર. અમે કોઈ અમે ઇન્સિડન્સ કોઈ એક તાર કે રીલ તો બનાવવી પડશે અમારે. અત્યારે કોઈ મમ્મી એવું કહે છે કે જા શાકભાજી લેતી આવી કે એવું કઈ, હું જસ્ટ ઝઘડો કરી રહી છું મમ્મી સાથે. હમણાં જે તમે ડેની જીગર કરી બરોબર છે, એમાં તમારે વેઇટ ગેઇન કરવાનું હતું, તમે ઘણું વેઇટ ગેઇન બી કર્યું હતું. તમને લાઈક એવું નથી કે હવે લોકો શું કહેશે શું નહીં? તો મને તો એવું લાગે છે ડાનીમાં હું સૌથી બ્યુટીફુલ લાગતી હતી. લોકો આઈ રિમેમ્બર સમબડી ટોલ્ડ મી લાઈક ધીસ કે તારે એક્ટિંગ કરી છે તું અત્યારે કામવાળી જેવી લાગી રહી છે. હજી ત્યાં નવા એન્ગેજમેન્ટ થયા છે એવું હોય તો તમે ટાઈમ કેટલો આપો છો? એક તો સાથે તમારે મૂવીઝના બધા સ્કેડ્યુલ ચાલતા હોય, સાથે તમારે ટાઈમ બી આપો કારણ કે નવું હોય. આઈ બ્રોક માય એન્ગેજમેન્ટ. શું વાત? યસ, મજા આવી ને? ના હોય મને ખબર તમે આને હાઇલાઇટ જ બનાવી. પ્રતિકભાઈનું તો કેવું છે કે એ તો હી કમ્પ્લીટલી ડિઝર્વડ. ઇફ હી ડિડન્ટ ગેટ ઇટ ને વી વુડ હેવ નો હોપ લેફ્ટ. એવું વસ્તુ છે. આઈ જસ્ટ હેવ ટુ ટેક કેર અબાઉટ માય સેલ્ફ. બીંગ અ મેન ઇન ધ વર્લ્ડ, હી હેઝ ટુ ટેક કેર ઓફ હિઝ વાઇફ એન્ડ ભામિની મેમ ઇઝ લાઈક અમેઝિંગ એક્ટર એઝ વેલ. પહેલી તમે મૂવી કરી તો એમાં તમને કેટલું પેમેન્ટ મળ્યું હતું અને એનું તમે શું કર્યું હતું? મારી પહેલી ફિલ્મનો લીડ મને પેમેન્ટ આજ સુધી મળ્યું જ નથી. વાત કરીએ અત્યારે પ્રીત સરની બરાબર, એમને નાનખટાઈ માટે તમને અપ્રોચ કર્યા, તો નાનખટાઈ માટે તમે જ આ પાત્ર માટે કેમ તમને લીધા અથવા તો તમે કઈ રીતના પાત્ર સિલેક્ટ કર્યું? એવરી એક્ટર હેડ ધીસ થિંગ કે ભાઈ હવે પ્રીત સર સાથે કામ કરવું છે. મને બી એ છે કે મારે પ્રીત સર સાથે કામ કરવું છે. મોસ્ટલી કેવું એક ડિરેક્ટરને જે રિક્વાયરમેન્ટ છે એ ડીઓપી આપી દે. આમાં એવું હતું કે બંને સાથે મળીને કામ કરતા હતા કે અગર ડીઓપી કહે ને કે મને આમાં વધારે ટાઈમ જોઈએ છે, આ ટ્રેકમાં આઈ વોન્ટ ટુ ટેક ઇટ અ લિટલ બિટ લોંગર, તો એ ડાયલોગ્સ એવી રીતે ચેન્જ કરે એન્ડ સાયલેન્સીસ પર એ બંને વર્ક કરે. નાનખટાઈથી તમને લાઈક તો કેવી એક્સપેક્ટેશન છે કે લોકોને કેમ જોવા જવું જોઈએ? બિકોઝ આ કમર્શિયલ ફિલ્મ કમર્શિયલ બનાવવા માટે નથી, આ એક વાર્તા કહેવા માટે છે. અને ઓલું છે ને કે જેટલું તમે પર્સનલ વાર્તા કહો ને, જેટલી ક્લોઝ ટુ યુ એટલી બ્યુટીફુલ. સ્વાગત છે તમારું સંદીપ જોશી શોમાં. સૌથી પહેલાં તો થેન્ક યુ તમે આજે આવ્યા. થેન્ક યુ. અને અમારા માટે થોડોક ટાઈમ કાઢ્યો. હવે ઓન સ્ક્રીન તો અમે તમને જોતા જ હોય છે બરાબર છે, પણ સ્ટાર્ટ કરીએ આપણે ચાઇલ્ડહુડથી કે નાનપણથી તમે કેવા હતા, જેવા અત્યારે છો એવા જ હતા, કેનથી ચુલબુલા હતા કે કેવી રીતના હતા? આઈ થિંક હા, એટલે આવી જ હતી. હવે થોડી શાંત થઈ ગઈ છે, થોડો ઠહેરાવ છે. નાની તો ત્યારે બહુ વધારે તોફાની હતી બરોબર. પણ યા આ મેં નોટિસ કર્યું છે કે જે બચ્ચાઓ પહેલાં તોફાની હોય એને શાંત થઈ જાય અને પહેલાં જે શાંત હોય ને પછી તોફાની થઈ જાય. એનું રીઝન કંઈ? મેં તો ખાલી ઓબ્ઝર્વ કર્યું છે. બરોબર. જ્યારે નાના હતા બરોબર છે, તમે ઘણી બધી એવી મસ્તીઓ કરતા હશો, ભૂલો કરતા હશો, કોઈ એવી યાદ છે કે યાર નાનપણમાં બધું શું કરતા હતા ને હવે એવું લાગે કેટલી સિલી થિંગ્સ કરતા હતા બધા એવી? હા, હું ધારો કે મારી મમ્મી અગર મારા માટે સ્કૂલ પેપરનું ટેસ્ટ બનાવીને ગઈ હોય તો મને ના કરવું હોય તો મને આઈ રિમેમ્બર ધીસ વન ટાઈમ કે મેં ફાડીને ફેંકી દીધું હતું અને બાલ્કનીની નીચે ફેંકી દીધું હતું. અને નીચે કેવું હતું કે નીચે બંગલો જેવો હતો તો એનું ઓલું હતું તો ત્યાં પડી ગયું હતું અને મેં એવું કીધું કે કાગડો લઈ ગયો. કેમ કે મને ત્યાં કાગડો આટલું બધું સ્ટોરીઝમાં લઈ જાય છે તો પેપર બી લઈ જશે. બાલ્કનીમાં મૂક્યું તો કાગડો આવીને લઈ ગયો એમ. અને ઓફકોર્સ માય મોમ સો ઇટ એન્ડ દેન એની નીચે જોયું તો આખા કાગળના હતા ટુકડા હતા. મારા ટુકડા હતા, એના પછી મારા ટુકડા થયા હતા. તમને સૌથી વધારે બીક કેનાથી, મમ્મીથી પપ્પાથી કેનાથી? મમ્મીથી. બરાબર. એટલે વધારે મારા મમ્મીથી પડ્યું એવું કંઈ છે? ના એવું નહીં, મારા પપ્પા બહુ ચિલ છે, રિલેક્સ છે કે ભાઈ ઊંઘ આવે છે તો સૂઈ જવાનું, ફેલ થાય તો વાંધો નહીં એવું ટાઈપનું. મમ્મી હેઝ ઓલવેઝ બીન કે આટલા માર્ક્સ તો આવવા જ જોઈએ, આ તો કરવાનું જ આ છે તે છે. સો યા એટલે એવો ડર લાગે કે ભાઈ ઇફ આઈ ગો ઓફ ટ્રેક શી વિલ બી ધેર ટેલિંગ મી દેટ આઈ એમ ગોઈંગ ઓફ ટ્રેક એવું ટાઈપનું. મેં ઘણી વાર એવું નોટિસ કર્યું છે કે ઘણા જેટલા સ્ટ્રિક્ટ પેરેન્ટ્સ હોય ને એટલા જ એના જે છોકરા હોય બધે શરારતી હોય કે આમ ચેલેન્જ લઈ લેતા હોય, રિબેલિયસ હોય. કે લાઈક જેટલી ના પાડી એ પહેલા કરવાનું. તો તમે એવું કઈ હતું કઈક લાગ્યું? હા, આઈ વોઝ અ ફૂલ રિબેલ એટલે ફૂલ બ્લોન રિબેલ. એટલે એક રિબેલિયસ કેવું હોય કે પેરેન્ટ્સ ના પાડે અને તમે ના કરો એ અલગ છે. મને કોઈ બી કંઈ કહી દે ને તો હું ઊંધું જ કરું, એવું મને બહુ જ ઇશ્યુ હતો. આઈ રિમેમ્બર વન કેમેસ્ટ્રી લેબમાં હું હતી અને મારી એક ફ્રેન્ડે એટલે હું કંઈક કમેન્ટ્રી કરી રહી હતી પાછળ કે ભાઈ આવું એસિડ સર કહેતા હતા એસિડ નાખવાથી આવું થાય, તો હું કહી રહી હતી કે આમ છે. તો એને મને એવું કીધું કે ઇતના હે તો તું ડાલ કે દિખાના. તો મને ત્યારે બી એવું થઈ ગયું મેં પોતાના પર એસિડ નાખી દીધું. આઈ હેવ ધીસ માર્ક હિયર. યા તો એટલી બધી રિબેલિયસ હતી હું તો. શું વાત છે. એટલા બધા ત્યારે સમજો કે આ બધા
તમે જે બધી થિંગ્સ કરતા ન હતા તો સ્ટડીમાં તમે શું કર્યું છે? મેં આર્કિટેક્ચર કર્યું છે. આર્કિટેક્ચર. આઈ એમ એન આર્કિટેક્ટ ફ્રોમ સેપ્ટ યુનિવર્સિટી. આર્કિટેક્ચર ને એક્ટિંગ લાઈન? સો હું બચપનથી એક્ટિંગ જ કરતી હતી. આઈ વોઝ અ ચાઇલ્ડ એક્ટર, બટ માય પેરેન્ટ્સ આર ડોક્ટર્સ, બોથ ઓફ ધેમ. તો એ લોકોને એવું હતું જે ઇન્ડિયન પેરેન્ટ્સનું હોય કે ભાઈ ડિગ્રી લઈ લેવી જોઈએ, અને આઈ એમ ઇન ફૂલ સપોર્ટ ઓફ દેટ કે એડ્યુકેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તો મને બી એ હતું કે હું તો બચપનથી કરી જ રહી હતી એક્ટિંગ. આઈ વોઝ અ વેરી ગુડ સ્ટુડન્ટ એઝ વેલ. તો મને પછી અમે એપ્ટિટ્યૂડ ટેસ્ટ આપ્યું હતું. આઈ થિંક 8th સ્ટેન્ડર્ડમાં ને 10thમાં એક ઇન્ડિયન એપ્ટિટ્યૂડ હોય છે, એક અમેરિકન એપ્ટિટ્યૂડ ટેસ્ટ હોય છે. તો બધાએ આપવું જ જોઈએ, અને અમેરિકન એપ્ટિટ્યૂડ ટેસ્ટ ઇઝ વેરી વેરી મચ બેટર દેન ઇન્ડિયન. તો એમાં તમારા બ્રેનના જે 7 પાર્ટ્સ હોય કે લિંગ્વિસ્ટિક એપ્ટિટ્યૂડ છે, મેથેમેટિકલ છે, સ્પેટિયલ છે, ક્રિએટિવ છે, એ બધા તમારા શું તમારી પર્સન્ટાઇલ છે ઇન ઓવરઓલ વર્લ્ડ, એન્ડ એના પ્રમાણે વિચ કરિયર ઇઝ બેસ્ટ સુટેડ ફોર યુ. સો મને પહેલું પરફોર્મિંગ આર્ટ્સ આવ્યું એમાં, વિચ ઇઝ લાઇક એક્ટિંગ, ડાન્સિંગ, નાચી તે આઈ વોઝ વેરી હેપી. સેકન્ડ વોઝ આર્કિટેક્ચર. So I was like, I'll go for architecture. I sometimes feel that rather than going for architecture, I could have gone for event management or something like that. Same Ulu, but I could also apply it in my field. But then I thought ki architecture career, and then I got into SEPT. For some brief time I also thought that I'll continue being an architect only. But then I got drawn again towards acting. So. હવે સમજો કે તમે મોસ્ટ ઓફલી પેરેન્ટ્સ સાથે રહેતો, કારણ કે તમે મુંબઈ બી જતા હોવ છો, અમદાવાદ બી રહેતા હોય, તો પેરેન્ટ્સ સાથે તમે કેટલું રહેતા હોવ છો? હા, ઘણું બધું. લાઈક બેઝિકલી પેરેન્ટ્સ સાથે જ રહું છું અમદાવાદ, બિકોઝ પેરેન્ટ્સ અમદાવાદના જ છે. સો મુંબઈ ટ્રાવેલ કરો. અત્યારે કોઈ મમ્મી એવું કહે છે કે જા શાકભાજી લેતી આવી કે એવું કંઈ? હું જસ્ટ ઝઘડો કરી રહી છું મમ્મી સાથે. હા, એટલે અત્યારે બી એવું થાય છે. આઈ થિંક આ બહુ એક ઇન્ડિયન કે તો કોમન એક છે કે તમે આમ વાસણ ધોવા જતા હો ને, ધારો કે જમ્યા પછી ટેબલ સાફ કરીને વાસણ ધોવા જતા હો, પછી મમ્મી કહે ને કે જ્યાં વાસણ કરી રહે, તો તમે ના કરો. તો તમને થાય કે અરે હું કરતી હતી ને, તે કેમ કીધું? એટલે એવા તો થોડા ઝઘડા ચાલતા રહે કે ભાઈ હું કરું છું ને, તું મને કહીશ નહીં તો હું નહીં કરું. હજી બી તમે લાઈક આવી રીતના જતા હોવ છો કે લાઈક હવે એમ નહીં કહેતા કે હવે તો હું સ્ટાર બની ગઈ? તો ના, ઘરે કોઈ સ્ટાર ના હોય. તમે કોઈને બી પૂછો, કોઈ ઘરે સ્ટાર ના હોય. ઘરે તમારે કરવું જ પડે કામ, એમ કરવું જ પડે. મમ્મી પપ્પા કે કરવું પડે. તો હવે તમે સમજો કે ઓર્ડર આપી દીધો, હવે કરવું પડે, ફાઇનલ છે, બરાબર છે. હવે તમે જાઓ છો શાક લેવા માટે, હવે તમે પ્રોપર ત્યાં રેડી થઈને જાઓ કે પછી? ના, હું તો આરામથી, મને તો બહુ કંટાળો આવે છે. તૈયાર થવાનો ઇઝ લાઈક અ ટાસ્ક ફોર મી. એટલે તમે મને કોલેજમાં જોઈ હશે ને તો તમને એવું હશે કે મને એક બે લોકોએ, આઈ રિમેમ્બર સમબડી ટોલ્ડ મી લાઈક ધીસ કે તારે એક્ટિંગ કરી છે, તું અત્યારે કામવાળી જેવી લાગી રહી છે. હું એટલી બધી લગર વગર ફરતી, અને ઉપરથી અગર મારા પાસે નોર્મલ કપડાં હોય ને, ઇફ આઈ હેવ અ બ્લેક ટી શર્ટ, તો આઈ વોઝ સચ અ રિબેલ દેટ મને છે ને ફાટેલા કપડાં જ ગમે. તો હું મારા કપડાં અહીંયાથી આમ ફાડી દેતી, આમ ફાડી દેતી. એવી રીતે જ મારા બધા ટી શર્ટ એવી રીતે ફડાયેલા હોય ને એવું ટાઈપનું હોય. પછી કોલેજ પત્યું, વેન આઈ ગોટ ઇન ટુ ધ ઇન્ડસ્ટ્રી, આઈ રિમેમ્બર હેલ્લારોના પ્રમોશન્સ વખતે પહેલી વાર મેં મેકઅપ કર્યો જાતે. બાકી શૂટમાં તો કરતા હોય, પણ જાતે કરવો પડ્યો. અને એટલો ખરાબ, કેમ કે મારી મમ્મીની સ્કિન ટોન બહુ જ લાઇટ છે, તો મેં એનો જ મેકઅપ કર્યો અને હું ભૂત જેવી લાગુ, અને મને કંઈ કોન્ટુરિંગ ખબર નહીં. અને મામા કર્યું ને પછી મને થાય કે આમાં હું શું કરું, હવે તો ભૂત જેવી લાગુ છું. અને સખત રડી. પછી મેં આમ ફેસ વોશથી મોઢું તો કશી ખબર નથી. સો ધીરે આઈ ગ્રૂમ્ડ માય સેલ્ફ, લર્ન્ડ અ લોટ ફ્રોમ એક્ટ્રેસીસ અરાઉન્ડ મી, એસ્પેશિયલી લાઈક આઈવ સીન ઈશા સો મચ એન્ડ આઈવ લર્ન્ડ સો મચ ટુ ઓલ ઓફ દેટ. But yeah, I love to just be wild and free when I'm. અત્યારે સ્કિન રૂટીન તમારું શું હોય છે? આ બધી હવે સ્કિન કેર ઇઝ લાઈક એવરીથિંગ. લાઈક આઈ wake up, moisturizer, પછી toner I use because I have open pores, no problem. So I use toner, moisturizer, sunscreen. રાત્રે સૂતા વખતે ફેસ વોશ, then serum, જે બી hyaluronic or niacinamide depending upon your skin issue. So one serum, then moisturizer. બરાબર. તમને આઈ થિંક નહીં ખબર હોય, પણ ફર્સ્ટ હું રાડોમાં બી એઝ અ કહેવાય ને કે લાઈક યશની સાથે સીન હતા, અને એમના જે ફ્રેન્ડના બધા સીન હતા ને, ત્યારે હું એમની સાથે હતો. એટલે ત્યારે મેં તમને જોયા હતા એકદમ લાઈક, પણ ત્યારે તમે આઈ થિંક આલું આમ બોડી દેખાય એવી રીતે. ના, ઈ અલગ, ઈ યશ ભાઈ, ઈ અલગ. ઈ બી યશ જ હતા. હું તમને જ કહું છું, પણ તમારા કોસ્ચ્યુમ એવા હતા ને કે ઈ બી યશ, એનું નામ બી યશ જ હતું. ઈ બી અલગ, મારા જેવા કરલી હેર હતા ની ટાઈપમાં હતો. એ તો વસ્તુ એની સાથે જ પાછળ ફ્રેન્ડના રોલ મજા તોડફોડ કરવાની જ હતો ને, તોડફોડ વાળા ને બધા. એટલે લાઈક ત્યારે કહેવાય ને કે ઓલો જે તમારો સીન હતો, જે તમે કારનો સીન હતો, તમે જસ્ટ
હા, રીતુ blast વાળો કનોડિયા scene હતો. ના ના આપણે ઓલું BRTS આગળ તમે હોય છો ને યશ તમારી આગળથી જ આમ નીકળી જાય હા, છે નીકળી જાય અને તમે છે. હા, ઓલું જઈને પાછો આવવાનું છે. હા બસ એ વાળો છે ને ત્યારે મેં ફર્સ્ટ ટાઈમ બધું લાઈક આમને મેં કંઈક જોયા તો છે પછી બધું અચ્છા ત્યારે તો આખો લુક એકદમ હા, હતો ત્યારે બોયકટ વાળો લોક હતો. મસ્ત લાઈક રાડો મૂવી જ આખી આમ કહેવાય ને કે આમ વસ્તુ હતી લાઈક 2 આવવાનું હતું શું થયું કઈ ખબર ના પડી. અરે યાર, ફિનાન્શિયલી આઈ થિંક રિકવર એટલું બધું નથી કર્યું અને હજી આઈ થિંક રાડો બી એના ટાઈમ માટે બહુ અહેડ હતી. ઓફકોર્સ આફ્ટર કમિંગ ઓન શેમારુ ઓટીટીથી પછી બહુ પ્રેમ મળ્યો છે કારણ કે આ વસ્તુ રાડો જેવી વસ્તુ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બહુ હાર્ડ લેવલનું કહેવાય કે આટલી સ્ટોરીને બધી રીતે જે કેડી સરે આખું નરેટ કર્યું જ્યારે કે મેં શૂટ પર હતા ત્યારે જ આખું જે માહોલ હતું જુનિયર આર્ટિસ્ટ એટલા બધા લાઈક લાગતું જ નતું કે આ ગુજરાતી મૂવીનું શૂટ થતું હતું. તો એટલી બ્રાન્ડ આખી એવડી મોટી મૂવીમાં લાઈક એટલે યાર કેવું છે અત્યારે હમણાં જસ્ટ ફ્યુ ડેઝ બેક વી ડિસ્કસ ધીસ વિથ પ્રીચર ઓનલી દેટ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મેજર પ્રોબ્લેમ શું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. તો તમે 15 કરોડની ફિલ્મ બનાવો તો ચલો ઓડિયન્સ કદાચ એટલું બધું ઓલું ના કરે પણ બાકી બધા ઇન્ડસ્ટ્રીઝમાં કેવું છે કે તમે ઓટીટીઝ એટલા બધા છે જ્યાં તમે જઈ શકો. ચેનલ હોય છે એટલે ચેનલની ઉપર તમારી ફિલ્મ બતાડતા હોય છે કે બધા જે આપણે હિન્દી ફિલ્મ્સ જોઈએ ગુજરાતીમાં એને માટે ચેનલ નથી, ધારો કે મરાઠીમાં એના માટે ચેનલ છે, રેડિયો પર આપણા સોંગ્સ નથી વાગતા. સો એ રિકવરી માટે કે મ્યુઝિકની રિકવરી, ફિલ્મની રિકવરી માટે બીજા ઓપ્શન્સ નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ નથી. સો ઇટ્સ અ કમ્પ્લીટ રિસ્ક. એટલે અત્યારે તો એવું છે કે તમે 2 થી 3 કરોડની ફિલ્મ બનાવો ને એ બી રિસ્ક છે કે એનું બી પાછું આવું ઇઝ અ રિસ્ક. એટલે 15 કરોડની ફિલ્મ એ તો ગાંડા જેવું, એટલે સપનું જ છે, એ તો ઓલું જ છે. સો એનું તો પાછું બનવું ડિફિકલ્ટ ટાસ્ક છે પણ અગર આપણા પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલા હોતા હતા કે જેમાં આપણે આપણી ફિલ્મ્સ નાખીને રિકવર કરી શકીએ તો એ નથી. વી હેવ 2-3 OTTs platforms, like we have Shemaru, we used to have Oho is also gone, now we have Jojo. તો આઈ થિંક 2-3 પ્લેટફોર્મ્સ છે બસ, દેટ્સ ઇટ. પછી વી ડોન્ટ હેવ મોર ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જેમાં ફિલ્મ્સની રિકવરી થઈ શકે. સો 10 કરોડ 15 કરોડની ફિલ્મ તો આઈ ગેસ હવે ભૂલી જ જાઓ કે છેલ્લા નેક્સ્ટ કસુંબો આવી કે રાડો આવી. આઈ થિંક નેક્સ્ટ થોડા વર્ષોમાં નહીં જ આવે until producers start believing and only Gujarati audience can build it up. If Gujarati audience does build it up તો then producers will start. હવે તો એવું છે 2 વાર ફિલ્મ કર્યા પછી 3જી વાર producers ઇન્વેસ્ટ બી નથી કરતા. એટલે અત્યારે તો યુ કેન ઓનલી અઝ્યુમ ફિલ્મ્સ વિથ લાઈક 3 or 4 કરોડ બજેટ મેક્સ કમિંગ ટુ ધ ઇન્ડસ્ટ્રી. બટ લાઈક આમાં એવું કંઈ ના થઈ શકે લાઈક જેમ સાઉથની મૂવી છે તો એ સાઉથના લેંગ્વેજમાં જ બનાવે છે બરાબર છે પણ હિન્દી ડબ આખા ઇન્ડિયામાં ઓલ ઓવર ઇન્ડિયામાં જાય છે બરાબર. તો એવું જ આપણે સમજો મૂવી તો ગુજરાતી લેંગ્વેજમાં જ બનાવી પણ એને હિન્દી ડબ કરીને કર્યું ને, ત્રિશાનું હિન્દી ડબ કર્યું, ડેની જીગરનું હિન્દી ડબ કર્યું. એટલે હિન્દી ડબથી પહોંચે છે પણ ઓલ્સો વી હેવ ટુ કીપ દેટ ઇન માઇન્ડ દેટ સાઉથ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી ઇઝ વેરી ઓલ્ડ. Even Marathi industry is 10 years older than us. We are only 10 year old or 10 or 11 years old. Since we started, not I would say urban Gujarati films, but since the urban public started coming to Gujarati films, since then. તો એ જે એક ગુજરાતી ફિલ્મ્સની વેલ્યુ થતા અને ઇન્ટરનેશનલી નેશનલી વેલ્યુ થતાં ટાઈમ લાગશે. સો બિકોઝ મરાઠીની ઇન્ટરનેશનલી વેલ્યુ છે, બેંગોલ ફિલ્મ્સની ઇન્ટરનેશનલ વેલ્યુ છે, તો એ થતાં ટાઈમ લાગશે. તો એ ઓલું ટાઈમની જ ઘટના છે અને ઇટ હેઝ બીન સ્ટાર્ટેડ બિંગ રેકગ્નાઇઝડ. વી ગોટ નેશનલ એવોર્ડ ફોર હેલારો, વી ગોટ નેશનલ એવોર્ડ ફોર કચ્છ એક્સપ્રેસ, ફર્સ્ટ નેશનલ એવોર્ડ મળ્યો. સો હવે એ ત્યાં બી લાઈક ગુજરાતી ફિલ્મ આવે તો ઠીક છે, હવે એવું નથી. દે વોચ ઇટ એન્ડ દે ગીવ ઇટ ઇફ ઇટ ડિઝર્વ્સ ઇટ. સો એ ધીરે ધીરે થઈ રહ્યું છે પણ ઇટ વિલ ટેક ટાઈમ કે હિન્દી ડબની ફિલ્મ્સ બી લોકો જુએ કે આપણો કોન્ટેન્ટ એવો હોય દેટ વી આર ગિવિંગ સમથિંગ મોર ટુ ધેમ દેન યુ નો વોટ દે હેવ ઓલરેડી. તમે કઈ રીતના કહાનીને પિક કરો છો કે આમાં મારા કારણ કે તમારા કેરેક્ટર તમે જેટલા બી જોયા છે બરાબર, સ્ટાર્ટિંગમાં તમે સાઇડ એક્ટરથી હતા, હવે તમે મેઇન એક્ટરમાં બી આવવા લાગ્યા છો બરાબર છે. તો તમે કઈ રીતના હવે પહેલા કેમ સ્ટાર્ટિંગમાં સાઇડ એક્ટરથી સ્ટાર્ટ કર્યું હતું? મારે એવું હતું દેટ મેં જ્યારે આર્કિટેક્ચર હતી ને ત્યારે મેં ધીસ ઇઝ માય વન બિગેસ્ટ રિગ્રેટ. મેં એક ફિલ્મને બહુ જ જે મારા માટે બહુ જ લાઈક લીડમાં ફિલ્મ ઓફર થતી હતી મને, એ મેં ના પાડી હતી. તો બિકોઝ મને ત્યારે એવું હતું કે મારે આર્કિટેક્ચર કન્ટિન્યુ કરવું છે. સો આઈ રિગ્રેટેડ દેટ. એન્ડ એના પછી આઈ રિયલાઇઝ કે શિટ યાર, એક્ટિંગ વગર તો આઈ કેન નોટ ડુ ઇટ. તો આઈ સ્ટાર્ટેડ ડુઈંગ સ્ટફ ઓન માય ઓન. એટલે પહેલાં યુટ્યુબ વિડીયોઝથી ચાલુ કર્યું, ધીરે ધીરે પછી એક વેબ સિરીઝ કરી કડલિંગ કરીને, એમાં જેડી સર મળ્યા, કેડી સર સાથે મજા આવી. એટલે કેડી સર જ મને ફિલ્મ ઓફર કરી હતી પહેલી વાડી. પછી કેડી સરે રાડો માટે પૂછ્યું, પછી રાડોથી 3 એક આ છે તે છે કર્યું. એન્ડ આઈ થિંક ફોર ધ ફર્સ્ટ ફ્યુ યર્સ આઈ વોઝ
આઈ યુઝ ટુ કોલ માય સેલ્ફ યુનિવર્સલ સિસ્ટર બિકોઝ મેં બધાની જ બેનના કેરેક્ટર પ્લે કરી નાખ્યા હતા. પણ મારું એવું હતું કે યાર મારું હજી બી એવું છે કે કામ કરતા રહો, બસ કામ કરતા રહો. તો હવે આઈ બીન પિકી ઇન ટર્મ્સ ઓફ કે પહેલાં તો કેવું હતું, પિકી હોવાનો કોઈ ઇટ્સ વેરી ઓબ્વિયસ કે પિકી હોવાનો કોઈ પ્લેઝર કે ઓલું નથી પહેલાં કે તમે કાંઈ એમાં પિક ના કરી શકો. યુ ડૂ ધ વર્ક અનલેસ ઇટ્સ અગેન્સ્ટ યોર મોરલ્સ, દેટ્સ ઇટ. બાકી યુ ડૂ ધ વર્ક એની વિચ વેઝ. પછી ધીરે ધીરે એન્ડ આઈ એમ વેરી ગ્રેટફુલ બિકોઝ એકવાર તમે ટાઈપકાસ્ટ થઈ જાઓ ને પછી બહુ જ રેરલી તમને ઓપોર્ચ્યુનિટીઝ મળતી હોય છે. તમે ન્યૂ ફેસ છો અને તમે એન્ટ્રી લીધી અને દેન યુ કેન બિલ્ડ યોર લાઈફ ઓર કરિયર વોટ એવર વિચ વેઝ યુ વોન્ટ. બટ ઇફ યુ વોન્ટ ટુ બિલ્ડ યોર લાઈફ વિદાઉટ એની like support, like none of my family members are in the industry કે એવું કંઈ, and then you have been typecasted already as a sister. પછી I had no idea that I would get roles either, but then I did, touch wood, because of the work and dedication and relations and everything whatever it is and God. So I was very happy, and now I have decided one thing that I want to do films with different roles. તો ટચવુડ એ બી મને મળ્યું કે ડેની જીગર ઇઝ કમ્પ્લીટલી ડિફરન્ટ રોલ, રાડો ઇઝ ડિફરન્ટ, ફક્ત મહિલાઓ માટે ઇઝ ડિફરન્ટ, ત્રણ એકા ઇઝ ડિફરન્ટ, એજ ગ્રુપ્સ આર ઓલ્સો વેરી ડિફરન્ટ. સો દેટ એન્ડ દેન ઇટ્સ અબાઉટ લાઈક ધ વર્ક દેટ કમ્સ ટુ યુ એન્ડ ધ ઇન્ડસ્ટ્રી દેટ યુ વોન્ટ ટુ એક્સપ્લોર એઝ વેલ. તો હવે ધારો કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી આઈ વોન્ટ ટુ ગો લાઈક I'm trying to shift to Bombay and start working there because I've realized that ઓપોર્ચ્યુનિટીઝ છે અને તમને બી મળી શકે એવી છે. અને મને શું ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કેટલા બધા એક્ટર્સ જે લોકો કદાચ બહુ જ નાના નાના રોલ્સ કરતા હશે ને એ લોકોને બોમ્બેમાં બહુ જ મોટી મોટી ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે બિકોઝ દે આર લુકિંગ ફોર ગુડ એક્ટર્સ, બટ ઇટ્સ જસ્ટ દેટ વી આર નોટ ધેર. પ્રતિક ગાંધી આપણે માંથી કહી શકીએ. પ્રતિકભાઈ તો અલગ જ છે. લાઈક મને એક વસ્તુ મેં જોઈ છે પ્રતિકભાઈની કે એ ક્યારથી થિયેટર કરતા આવે છે. અત્યારે બધા સમજો કે આ સ્કેમ એમની આવી સિરીઝ પછી આટલા આવ્યા, બટ એની પાછળ તમે 15 વર્ષ એમને 15 થી 20 વર્ષ એમને થિયેટર કર્યું. અને પ્રતિકભાઈનું તો કેવું છે કે એ તો હી કમ્પ્લીટલી ડિઝર્વડ. ઇફ હી ડિડન્ટ ગેટ ઇટ ને વી વુડ હેવ નો હોપ લેફ્ટ, એવું વસ્તુ છે. બિકોઝ ઇટ્સ જસ્ટ નોટ દેટ હી હેઝ ડન અ થિયેટર, હી હેઝ સર્વાઇવ્ડ. બિકોઝ ધારો કે ઇફ આઈ ટોક અબાઉટ માય સેલ્ફ, I just have to take care about myself. મારે ખાલી મારો ખર્ચો કાઢવાનો છે, રાઈટ? Being a man in the world, he has to take care of his wife, and Bhamini ma'am is like amazing actor as well. But he had to take care of the house, he had to take care of his kid, and he had to do the job. એના સાથે સાથે એમને ફિલ્મ્સ કરી છે. સો આઈ નો હિઝ સ્ટોરી, જેટલું બી ઇન્ટરેક્શન આઈ હેવ બીન એબલ ટુ, એન્ડ હી ઇઝ અ વેરી કાઇન્ડ મેન. હી સ્ટીલ ટોક્સ એન્ડ રિપ્લાયઝ એન્ડ હી હેઝ નો સ્ટારડમ લાઈક દેટ કે ભાઈ હું હવે ગુજરાતી એક્ટર્સને રિપ્લાય નહીં કરું. સો એવરી ટાઈમ યુ વિશ હિમ વેલ, હી વિલ રિપ્લાય. એન્ડ મારથી નથી થતું ભાઈ, તો હી ડઝ, ઇટ્સ અ બિગ થિંગ. પણ તો એમને એ સ્ટ્રગલ કરી છે, એમને જોબ કરતાં કરતાં ઘર ચલાવતા ફિલ્મ્સ કરી છે. અને ત્યારે કે જ્યારે એટલું રિવોર્ડ મળતું બી નહોતું, તો હી તો એબ્સોલ્યુટલી ડિઝર્વ્સ ઇટ. એમ જો એમને ના મળે ને તો એક રીતે અમે બધા બહુ હાર માની જઈએ કે યાર અમે તો કેવી રીતે કરીએ એમ. સો હી ઓલ ઓફ ધેમ ગેટ લાઈક જાનકી, વેન યુ લુક એટ હર યુ ફીલ લાઈક શી ઇઝ અ બોલિવૂડ એક્ટ્રેસ. લાઈક વેન યુ સી હર યુ ફીલ લાઈક દેટ કે ભાઈ તમે તો બોલિવૂડમાં ચાલો યાર. અને નાવ દેટ શી ઇઝ ગેટિંગ ઇટ, તો યુ ગેટ દેટ હોપ કે હા, ઇફ યુ સી અ નોર્મલ પોટેન્શિયલ, લાઈક આપણે આઉટ લાઉડ ના કહેતા હોઈએ પણ આપણે કોઈકને જોતા ને તો આપણને પોટેન્શિયલ ખબર પડી જાય કે યાર આટલું ટેલેન્ટેડ છે. એને કદાચ ના મળે ને તો આપણને થાય કે ઠીક છે હવે ના મળ્યું. એને કદાચ મળે ઘણીવાર બિયોન્ડ એની લિમિટ મળે તો એવું થાય કે યાર મળી ગયું વોટ એવર. બટ યુ સી દેટ પોટેન્શિયલ, યુ નો, એન્ડ વેન દે ગેટ વોટ દે ડિઝર્વ ઓવર ટાઈમ, યુ ફીલ લાઈક કે ભાઈ યસ, દેટ ઇઝ વોટ ઇઝ, દેટ્સ હોપ. બરાબર. કોઈ એક એવી મૂવી કે લાઈક તમને એવું થયું કે આ મૂવીમાં જો હું હોત તો વસ્તુ જ કંઈક અલગ હોત? વસ્તુ જ કંઈક અલગ હોત. કે કોઈ એક ડ્રીમ મૂવી એવી કે યાર આ મૂવી તો જો કેવી મસ્ત બની છે, હું એમાં મને એટલે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની જ કહો છો કે મને એકચ્યુઅલી લાપતા લેડીઝ આવી ને ત્યારે એટલા બધા મેસેજીસ આવ્યા ને બધા લોકોના કે આઈ લુક લાઈક નિતાંશી ગોહિલ, ઓર લાઈક આઈ કુડ હેવ ડન દેટ એમ. And of course I'm not saying I could have done better than, not at all, she's done absolutely amazing job. So but I felt that ki yaar, if I would have been in Bombay, and that's a struggle, like you have to struggle to be in Bombay because Bombay is not just about thriving, it's about surviving. So if I would have pushed myself to go to Bombay and survive,
So I could have reached makers who wanted an actress at this, because I have one issue that I have a very baby face. So I look very young. Some makers tell me I look very young. Some makers give me ages like મમ્મી નો રોલ આપી દીધો છે. બરાબર. So એ મને ગણિત સમજાતું નથી. પણ yeah, I've gotten this that I have a baby face and I look very young. So stories જ્યારે બને ને ત્યારે કેવી 25 થી લઈને 30 or 35-year-old actors કેરેક્ટર્સની સ્ટોરી બનતી હોય તો બહુ રેરલી 21 or 22, અને મારી સ્ક્રીન એજ ઘણીવાર 21-22 લાગતી હોય છે. તો ત્યારે મને થયું કે યાર I could have done if I would have been there, or at least I could have been a part of the audition, because I remember that when Secret Superstar came, ત્યારે અભિષેક સર અહીંયા ઓડિશન્સ કરતા હતા, તો મેં ઓડિશન્સ આપ્યા હતા એના, અને એ લોકોને બહુ જ ગમ્યું હતું, અને એ લોકોનું 2-3 દિવસ અભિષેક સરે જ ઓડિશન્સ કર્યા હતા. તો ઓફકોર્સ અભિષેક સર હતા, અને વન ઓફ ધ પર્સન વોઝ ફ્રોમ ધ પ્રોડક્શન હાઉસ. So everything happened. They loved the audition. 2 to 3 days happened, and then it went to Kiran Rao as well. And me and some other girl we were too finalized, and we were being called to Bombay for the audition. But then in the course time, what happened is that they saw Zaira. Zaira was selected for Dangal, and then they took an audition for Zaira. And when I saw her audition, I was just like, bhai, because what I had done that I realized later that મારું સટલ નહોતું બહુ, બિકોઝ મને એટલું નેચરલ કરતાં રો કરતાં ત્યારે આવડતું નહોતું. પછી I learned how to do it raw by like whatever techniques it is. So I saw Zairaના auditionમાં કે ભાઈ આ તો she's done much more better because she's raw. She believes, you don't see that she's doing acting. મારું ઓડિશન એ વખતે મને હતું કે હું એક્ટિંગ કરી રહી છું, દેખાય છે. પછી તો Zairaનું they loved her so much for that character that they postponed Secret Superstar no shoot. So it was supposed to be done before Dangal. So they were like, chalo Dangal pati java do, let her hair grow and whatever the stuff, and then we'll do Secret Superstar. So I feel that if you could have been that close to something, you could have gone so much if you would have shifted to Bombay. તમારા માટે લવ લેંગ્વેજ શું છે? લવ લેંગ્વેજ મારા માટે ને આખી દુનિયા માટે એવું કહેવાય છે કે 5 છે, જે હોય છે acts of service, physical touch, gifts, words of affirmation, and I forgot the 5th one. But I think I'm a person who practices all 5. મારે બધું જ આપવામાં બી છે ને લેવામાં બી છે. સો હમણાં જ તમારા આઈ થિંક એંગેજમેન્ટ થઈ છે. હા, એની પહેલાનું હું તમને ઇફ એમને પૂછવા માંગુ તો તમારા માટે ગ્રીન ફ્લેગ શું છે અને રેડ ફ્લેગ શું છે? ગ્રીન ફ્લેગ ને રેડ ફ્લેગ, યાર I feel that people are not green flag or red flag. The time they are in, the situation they are in, and the things they are dealing with. Because તમે જો ને યાર બધાના દિલ તૂટેલા તો દિલ તોડે છે કોણ? વસ્તુ એ છે. તો આઈ ફીલ દેટ એવું નથી હોતું કે લોકો સાવ એકદમ ટોક્સિક હોય છે, કે લોકો એ ફેઝીસમાં હોય છે, લોકો એ શું કહેવાય કે એક ઇન્સિક્યોરિટી ડીલ કરતા હોય છે. એ બધાના કારણે they start becoming red flags. And I think what a red flag is, that what primarily being loved or means is that you respect that person and you make them feel that you want them. Now we have been taught games like કે એમને નીચું ફીલ કરાવડાવ that you are the prize, એટલા માટે એમને, so that they would feel that they should come to you, જેવું ટાઈપનું એ બધું. I don't feel that you should play these games, because in the end, this turns into toxicity. So if you like somebody, you very honestly with all your heart say that I like you. And you have to give in time, efforts, money, you give it selflessly. That is green flag. When you're not being able to do that, what happens is that you start playing games where agar at some point I feel that you're out of my league or you're getting out of my league, I make you feel bad for yourself કે ભાઈ તારે તો આ છે, તારે તો આ સારું નથી, આ છે તે છે. સો દેટ સામેવાળાને ઓછું લાગે તો એ ઓલું કરે કે તમે કોઈ બીજાને પિક્ચરમાં રાખો, સો દેટ they feel that they are in competition, stuff like that. એ બધું જ્યારે તમે કરો ને, and then the love is still there, you love that person so much that you are investing so much of your time and energy into just into just keeping them, but you're not trying to keep them in a right way, you're trying to keep them. And then what happens, that person only learns that this was wrong, this is what I did wrong, over time, over heartbreaks, over being triggered, they learn what is right and then love somebody else rightly. And then you go out and you learn that
you also let that happen with yourself. So you also learn that I shouldn't let this happen to me. I should have my self-worth where I can see if they are doing that, and I can say that I know you love me. I know that you have so much love in your heart that you want to keep me, but this is not the right way. So I have to work out for my mental health and my self-love and my self-worth. So it's just, people are red flags in different times, different situations for different people. They're green flags for different people, different times, different situations. અત્યારે લાઈક હજી ત્યાં નવા નવા એન્ગેજમેન્ટ થયા છે એવું જોડે, તો તમે ટાઈમ કેટલો આપો છો? એક તો સાથે તમારે મૂવીઝના બધે સ્કેડ્યુલ ચાલતા હોય, સાથે તમારે ટાઈમ બી આપો, કારણ કે નવું નવું હોય. લવ મેરેજ કે અરેન્જ મેરેજ? લવ ના, અરેન્જ હતું. અરેન્જ કમ લવ, લાઈક વી મેટ થ્રુ પાર્ટનર્સ. બટ હું તમને એટલી મસ્ત ગોસ આપવાની છું ને કે તમે આને જ મને ખબર તમે આને હાઇલાઇટ જ બનાવી દેવાના છો. સો બિકોઝ બટ નાઉ આઈ હેવ ધીસ ઓપોર્ચ્યુનિટી એન્ડ લાઈક આઈ એમ અ વેરી open book type of person. So I don't have any problem in saying this out loud that I broke my engagement. શું વાત? Yes. મજા આવી ને? ના હોય. Yeah. I did. We have absolutely no beef, like me and Rushi, Jana Satya got engaged. It's just that we realized at some point that his career is better in US and Australia, and my career was trying to be better in India only. So before we got engaged, like we had this solo, but his plan was to come back to India. And at some point, I also thought that चल काय ऑस्ट्रेलिया जतो રહેવાનું છે તો જતી રહીશ. But after the engagement, with whatever time we invested, we realized that this is not turning into a compromise, because compromise is when both of them have to do compromise. So we could not find one place where both of us could live. And any time both of us have to compromise, or one has to do sacrifice. And then we both realized कि यार it was not like कि तू sacrifice कर कि હું કર. It was like ભાઈ તું sacrifice ના કરીશ. It was like તું બી ના કરીશ યાર, કેમ કે યાર તારું કરિયર બી એટલું ઇમ્પોર્ટન્ટ છે તારા માટે, અને લવ ઇઝ દેટ ઇમ્પોર્ટન્ટ. એન્ડ મારા માટે બી હતું that he was like યાર તું તારું કરિયર sacrifice કરીશ તો you'd never be happy with me. We both gave us this time, and it was of course a very hard decision, but because it's like a very healthy decision, so he's still my best friend. Like I love him, he's still my best friend. And like we have great, we talk every day, we have good, but we've decided that we cannot go ahead with this marriage. Sorry Yay! for that. Good material. No, but it's I mean there's nothing to be sorry about, because I think we should જેટલું એક્સાઇટમેન્ટથી આપણે રિલેશન્સ બિલ્ડ થવાને અપ્રિશિએટ કરે છે, એટલું જ એક્સાઇટમેન્ટ અને હેપીનેસથી રિલેશન્સ તૂટવાને બી ઓલું કરવું જોઈએ. બિકોઝ ઘણીવાર આપણે ખરાબ રિલેશન્સ બિલ્ડ થવાને બી બસ લગ્ન થઈ ગયા એટલે અપ્રિશિએટ કરીએ છીએ. અને ઘણીવાર સારી રીતે ઇફ પીપલ ડિસાઇડ દેટ ઓકે વી કેન નોટ બી ટુગેધર, તો વી થિંક ઇટ્સ અ સેડ થિંગ. It's not a sad thing, because people have that much love and respect for each other that they can appreciate somebody's like they can be selfless about it. So we both could be selfless about each other, and then we both were like, let's not hurt each other's career and resent each other later on, because it was always an arranged marriage in the beginning. So my point was that લોકો arranged marriage કેમ કરે? કેમ કે તમે પરફેક્ટ સિચ્યુએશન શોધી લો કે તમારા જે ચેક બોક્સ છે કે ભાઈ મને આ મેચ કરતું, લાઈક આ સેલરી મેચ કરતું, આ સિચ્યુએશન જગ્યા મેચ કરતું, આ મેન્ટાલિટી મેચ કરતું, આ બધું જોઈએ છે. અને એમાં યુ ફાઇન્ડ અ પર્સન એન્ડ દેન યુ fall in love eventually. Love marriage is you fallen in love and you try to make the situation right. So what happened with us that we met through an arranged marriage setup, we fell in love, but the situation was not happening right. And the love, because we hadn't fell in love, like because we were always in long distance, અમને મળાયા જેવી રહેતા હતા, તો we rarely met. તો એવું થયું કે યાર એટલું બધું બી લવ સ્ટ્રોંગ નથી કે we can sacrifice our entire careers. So we were like, then it's healthy to not go ahead and resent each other. PhD કરીને બેઠા છો તમે. અરે ભાઈ તમે મને કહો, હું થેરપી આપી શકું છું, કાઉન્સેલિંગ કરી શકું છું. શું વાત છે? હવે આમાં હવે તો સમજો હું તો ખોલીને પ્રશ્ન પૂછીશ, પણ એક વસ્તુ મેં સમજો કે આ તો થઈ ગયું બરાબર છે, બટ હવે તમે ઇન્ડસ્ટ્રી છો બરાબર છે, તો હવે તમે વિચારો છો કે ઇફ
કરિયર તમારું આ રીતે તમે વર્ક એમાં જ આગળ વધવાના છો, તો તમે ઇન્ડસ્ટ્રીમાંથી જ વિચારશો શોધવાનો અથવા તો કઈ પાર્ટથી, બટ એમાં બી મેઇન વસ્તુ કે ઓલરેડી તમે બી એક સ્ટેજ પર છો, તો એમાં ડેટ કરવું હવે કેવી રીતના ઇઝી રહે? એટલે એકચ્યુઅલી ઇઝી તો નથી જ હોતું, એઝ યુ સેડ, બિકોઝ બાકી બધા ઇન્ડસ્ટ્રીઝમાં ઇફ યુ ડેટ સમબડી તો ઇટ્સ નોટ ન્યૂઝ, એમાં ધીસ ઇઝ ન્યૂઝ, and sometimes don't want it to be news, so it's difficult, but at the same time luckily I am at this stage where I think everybody comes at this stage some point that they feel like I don't want to date, and it's no hatred or no like olu ke hope dying કે ભાઈ કોઈ બચ્યું જ નથી એવું ટાઈપનું. You just feel that because dating means that you're investing a lot of your time into somebody else and some other situation, and currently I feel that I've invested that time, I invested, and now I have to invest 1 or 2 or 3 years at least to myself. And trust me, nobody is more panicky than a woman who's breaking a relationship at the age of 27. Nobody is, because women have this women's cycle dying, and you had this plan that you would be married by this age, have kids by this age, career by this age. But then again, life is what happens to you when you're busy making other plans. So yeah, so I am at this stage કે ભાઈ ઓકે, હવે ઉતાવળ નથી કર્યું મને કે મારે આ એજ પર લગ્ન કરી લેવા હતા. I had a plan, it did not work out. તો હવે I'll invest in myself, completely in myself for at least 2 to 3 years. Then I'll get that courage to invest again, because લગ્ન વગન કરવા માટે યાર ખાલી પ્રેમ નહીં યાર, કેટલું બધું તમારે ઇન્વેસ્ટ કરવું પડે, મેન્ટલ, ફિઝિકલ, મોનિટરી, એટલે ઇટ્સ અ ટાસ્ક, અને એ કરવા માટે અત્યારે મારામાં હવે સ્ટ્રેન્થ નથી. બરાબર, હવે ટાઈમ બધા મૂવીમાં નહીં, બધામાં બીજી હા, એટલે લિવિંગ માય લાઈફ, ઇટ્સ જસ્ટ નોટ, કરિયર ઇઝ ઓલ્સો નોટ ધ ઓનલી સોલ થિંગ. અત્યાર સુધી આઈ હેડ ધીસ થિંગ દેટ ઇટ વોઝ લાઈક ધ સોલ થિંગ ઓફ લાઈફ, કરિયર જ. આઈ ઓલ્સો રિયલાઇઝ ધીસ કે યાર લિવિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ, કરિયર ઇઝ અ પાર્ટ ઓફ યુ, લિવિંગ ઇઝ ઇમ્પોર્ટન્ટ, સો આઈ એમ લિવિંગ માય લાઈફ, એન્જોય. કેવા મતલબ ફરવા જવાનું ગમે? બહુ જ. તો આમ બહુ મોસ્ટ ઓફ તમે ક્યાં ફરવા જતો કે એક જગ્યા કોઈ એવી? મને મોસ્ટ ઓફ ધ ફરવાનું શૂટના કારણે જ થઈ જાય છે. તો હું તો મોસ્ટલી લાઈક બચપનમાં બી આખું ઇન્ડિયા ફરી લીધું હતું શૂટ માટે, પ્લેસ માટે ને બધા માટે. બાકી બી ટ્રાવેલિંગ એટલું બધું રહેતું હોય છે ને કે નાનું હમણાં 2 દિવસ પહેલા નાડા બેટ ગયા હતા, મુંબઈ જવાનું, લંડન ગયા હતા, એટલે એ બધું થતું જ રહેતું હોય છે. એના ટાઈમમાં જ્યારે મારે ઓલું થાય તો મને ફરવામાં મને એવું જગ્યાઓ ગમે જ્યાં હું રિલેક્સ જ કરી શકું. આઈ ડોન્ટ વોન્ટ ટુ એક્સપ્લોર એન્ડ સી ધ સિટી. ઇફ આઈ વોન્ટ ટુ દેન આઈ પ્લાન ઇટ લાઈક દેટ. બટ જ્યારે હું કામમાંથી બ્રેક લઈને ફરવા જાઉં તો મને એવું થાય કે મસ્ત રિસોર્ટમાં જાઓ, ચીલ કરો, સ્વિમિંગ પુલમાં જાઓ. ત્યાં તમે પછી એવું કહો કે ભાઈ હું આવી રીતના એક્ટર છું, તો કશું નહીં, ત્યાં તો સાવ નહીં, એટલે એનાથી તો દૂર જવા માટે કરતા હોઈએ. બરાબર, કે યુ કેન જસ્ટ ચીલ, નોટ વરી દેટ સમબડી વિલ સી યુ એન્ડ રેકોગ્નાઇઝ યુ એન્ડ દેન જજ યુ કે ભાઈ શું કરો છો. સો તો એ તમે લાઈક ઘણીવાર મારે બી એવું થતું હોય છે ટચવુડ મને, કે ઘણીવાર આપણે ક્યાંક બહાર ક્યાંય ઇફ પાણીપુરી ખાવી, કારણ કે મને પાણીપુરી બહુ ગમે, બરોબર છે, પણ હવે કેવું છે કે બધા ઓળખવા માંડ્યા એટલે કે પાણીપુરી ખાતા જોઈએ ને તમે યાર કે તારે ના ખાવી જોઈએ, તો એવું તમને એવું ફીલ થાય? અથવા તો તમને શું પહેલા સૌથી પહેલા તો શું ભાવે? પાણીપુરી. શું વાત છે. અને આ છે આ એક, જ્યારે હું નથી કરતી તો મને લોકોએ શીખવાડ્યું બી હતું કે ના ખાવી જોઈએ, એટલે કે આટલું અવેલેબલ ના રહેવું જોઈએ ને બધું વસ્તુ, સો દેટ યુ નો યોર PR ઇઝ બિલ્ડ ને એવું બધું. એન્ડ ઇટ્સ, આઈ થિંક ઇટ્સ ગુડ ફોર પીપલ હુ વોન્ટ દેટ. મને એક પોઈન્ટ પર છે ને એનો બહુ જ લોડ આવવા લાગ્યો કે યાર ઇફ આટલું બધું કર્યા પછી ઇફ આઈ કેન નોટ બી મી, તો વોટ્સ ધ પોઈન્ટ? You fight for freedom, no? Why do I fight? Why do I fight for my work? Why did I fight for not getting married? So that I can do my work. I can live with freedom. I can live with wherever I want to be. So my ideology is that I am an open book. My life is like, I think all my friends, everybody knows my life, and I have no ઓલું કે ભાઈ આ કોને નથી ખબર કે આ બધાને ખબર છે શું છે શું નહીં. And I want to live the way I am. So if in my meantime I'm a human and I want people to see me as a human, I will go and eat pani puri in my shorts without worrying કે ભાઈ હું તૈયાર થઈને જઉં છું કે નહીં. અને ઘણા લોકોને ઇન્ટ્રિન્સિકલી જ તૈયાર થઈને ફરવું ગમતું હોય છે, તો દે શુડ ડુ ઇટ લાઈક દેટ. ઘણા લોકોને એકચ્યુઅલી જ એટલું સોસાયટીમાં આવું નથી ગમતું હતું, તો દે શુડ ડુ ઇટ લાઈક દેટ. ઇટ્સ નોટ અબાઉટ આ સાચું કે આ ખોટું, પણ જે ગમે એ કરવું. તો મને તો જેમ છે એમ ફરવું ગમે છે. તો હું તો પાણીપુરી ખાઉં છું મસ્ત, રાત્રે ચા પીવા જવું, પાણીપુરી ખાવા જવું. આમ ફરવાનું તમને એમ ગમે કે ભાઈ નાઇટ આઉટ માટે નીકળવું છે? તો હું અત્યારે જ જો 6 વાગે ઊંઘી નાખી. ભાઈ એ જ હું વિચારું કે યાર જે પોડકાસ્ટ છે આપણા સવારે જે ગુડ નાઇટ નો મેસેજ બધું હવે પત્યું,
હવે જોઈએ ક્યારે હવે. એટલે કામ હોય ત્યારે ઓફકોર્સ નહીં, પણ મને ફ્રેન્ડ સાથે નાઇટ આઉટ કરવું, ફરવું, આ છે તે છે, બિકોઝ ધીઝ આર આઈ નો દેટ સો આઈ હેવ બેલેન્સનું ટેટુ અહીંયા, બિકોઝ with work, with life, with films, I have always balanced life, like work સાથે, કે કોઈ દિવસ ઓવરવર્ક કરીને તો કરવું જ નથી. ઇટ્સ અ વેરી જેન્ઝી મેન્ટાલિટી એન્ડ આઈ એમ ઇન ફોર ઇટ, કે ઓવરવર્ક કરીને કરવું જ નથી, because that is what keeps me sane and that is what keeps me, and when people, you know, my mom has worked like over for her entire life and she doesn't even realize that she's just doing that for us. Like she has not enjoyed any of it and she won't, because that is her mentality, that is what the society has taught her, but that is what she has taught her. તો હું તો મસ્ત ફરું, ચા પીવા જઉં, શિવરંગની જવું, મસ્કાબન ખાવા જઉં, એકલે પદ્મનાભમ જવું, બરાબર. એટલે બટ બેઝિકલી હું ફરું, રાત્રે ચીલ કરું, કામ હોય ત્યારે કામ કરું, બાકી જીમ જવું, ડાયટ કરું, ખાવું પીવું, જલસા કરું. કોઈ એવી એક પ્લેસ તમે કહેવા માંગતો હોય કે મને ત્યાંનું ફૂડ બહુ મજા આવતી હોય, ત્યાં જ મોસ્ટ ઓફ તમારે ક્યાંય મને જોયું હોય તો ત્યાં જ પકડાઈ જાય હોય એવું? હું પકડાઈ જઈશ શિવરનની ચા રસ્તા પર. બરાબર. ત્યાં રાત્રે ચા, મસ્કાબન, નાની લારી ને બધું હોય છે. એમાં એક મસ્કાબન છે જેણે સોલની મારું વજન વધાર્યું છે, બરાબર. બિકોઝ મેં એટલું બધું ખાવાનું, મને પિઝા નથી ભાવતો, કશું નથી ભાવતું, મને ખાલી મસ્કાબન ભાવે છે. અને એ મસ્કાબન વિજ્જુભાઈનું મસ્કાબન છે. એને છે ને તમે જઈને, કદાચ મારું નામ નહીં ઓળખતા પણ મારો ફોટો બતાવશો તો તરત ઓળખી જશે. બરાબર. તો એમનું મસ્કાબન છે, સાંભળીને બધાને એવું લાગશે ડુ નોટ ગો ઓન દેટ, એકવાર ખાલી ખાઈ જજો. મેં જેટલા લોકોને ખવડાવ્યું છે, મેં રાડોના શૂટ વખતે બધાને ખવડાવ્યું હતું, એવરીબડી હેઝ બીન લાઈક કે ભાઈ ચલ ત્યાં લઈ જા. સો મેં ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઇન્ટ્રોડ્યુસ કર્યું છે મસ્કાબન. એક સિઝલિંગ, અરે શું કહેવાય, સિઝવાન ગાર્લિક ચીઝ મસ્કાબન છે. બરાબર. બહુ મસ્ત છે. મારો ફોટો બતાડજો એટલે તમને આપી દેશે એ મસ્કાબન. ચોક્કસ હવે ટ્રાય કરીએ આપણે. પ્લીઝ પ્લીઝ, બહુ મસ્ત છે. ઇન્ડસ્ટ્રીમાં સમજો કે તમારા ખબર છે કે ગુડ ફ્રેન્ડ્સ બધા સાથે તમારી વાતચીત ને બધું ચાલતું હોય છે, બટ એક કોઈ જે એકદમ બેસ્ટ, એકદમ ક્લોઝ. I have gained very close friends. I think Diksha is the closest right now. I have female friends મારે બહુ જ ક્લોઝ છે, એટલે એટલી ક્લોઝ કે they are beyond industry એમ. કે ઓલું હોય ને કે યુ ટેલ ધેમ, લાઈક ઘણીવાર ઇન્ડસ્ટ્રીના ફ્રેન્ડ સાથે ફરતા હોય તો તમને એવું થાય કે યાર કેવી રીતે શેર કરીએ, કે આ કદાચ આ છે તે છે. આ બધા મારી ફિમેલ જે ફ્રેન્ડ્સ છે, ડેનિશા, દીક્ષા, વૃંદા દીદી, આ બધા એવા ફ્રેન્ડ્સ છે કે દે આર વેરી વેરી ક્લોઝ ટુ મી. આઈ એમ ગુડ ફ્રેન્ડ્સ વિથ લાઈક કિંજલ, ઈશા ને એવરીબડી, પણ એ લોકો સાથે એવું નથી કે હું એમના ઘરે જઈને બેસીને ચા પીને ડિસ્કસ કરું કે ભાઈ આજે આવું થયું. સો આ બધા સાથે મારે એટલું ક્લોઝ છે. મિત્ર ઇઝ વન ઓફ માય ગુડ ફ્રેન્ડ્સ. એન્ડ દેન યસ, યશ છે. એમની સાથે તો જે ટોમ એન્ડ જેરી જેવું તમારું બધું. હા, એવાર તો ટોમ એન્ડ જેરી ભાઈ બહેન રિલેશન. એક્ઝેક્ટલી. અમે ફક્ત મહિલાઓ માટેમાં જ સ્ટક છે. અમે હજી એકબીજાને ભાઈ બહેન તરીકે જ જોઈએ છે. બરાબર. અને બહુ જ ઝઘડીએ છે. લાઈક બહુ મેં સાંભળ્યું છે કે એટલા બધા તમારા લાઈક ચાલતા હોય છે ઝઘડા. કઈક એવી કોઈ મોમેન્ટ? બધી મોમેન્ટ્સ એવી જ હોય છે યાર. અમે કોઈ અમે ઇન્સિડન્સ કોઈ એક વાર કે રીલ તો બનાવવી પડશે ને મારે. રીલ બનાવવી પડશે ને, બરાબર છે. અરે યાર, હા ઓકે, આમ કહું, મજા આવશે. ચોક્કસ. પણ બધું રાખજો, કાપી ન દેતા. નો કટ કરી. એ મને ફોન ન કરવો જોઈએ. હા. સો ફક્ત મહિલાઓ માટે મી એન્ડ યશ played brother and sister, and then we've been stuck in brother and sisters role because that is how our bond is, and it is very Tom and Jerry type નો bond. So એને તો એ બોન્ડમાં એવું છે કે એ ભયંકર અમે મસ્તી કરીએ, અને ઘણીવાર પછી એ મસ્તીમાં હું પહોંચી ના વળી શકું, એટલે પછી રડી જાઉં, એવું થઈ જાય. અને મોટા ભાઈ નાની બેન જેવું જ છે. તો અમે લોકો જતા હતા ફક્ત મહિલાઓ માટેની પાર્ટી કરવા માટે. અમે લોકો ગોવા જતા હતા આફ્ટર સક્સેસ ઓફ ફક્ત મહિલાઓ માટે. દીક્ષા વોઝ સપોઝ ટુ કમ, જે મારું સપોર્ટ હોત, પણ દીક્ષા નહીં આવી શકે બિકોઝ એને શૂટ હતું. તો હું, જય, કાકા એટલે પાર્થ ત્રિવેદી, વૈશાલ સર અને યશ, અને એમાં મિત્ર બી જોઈન થયો બિકોઝ મિત્રની બર્થડે હતી અને વૈશાલ સર એને બોલાવી લીધો. તો એવું સિચ્યુએશન થઈ કે આ બધા અને હું એકલી, અને મને ખબર હતી કે આમાં મને મજા નથી આવવાની, આમાં ભયંકર મસ્તી થશે અને મારી જ મસ્તી થશે. તો એવું મને ખબર હતી. તો એમાં સ્ટાર્ટ જ એવી રીતે થયું કે જ્યારે અમે એરપોર્ટ પર પહોંચ્યા ને, તો કંઈક મસ્તી વસ્તીમાં મેં એ લોકોને કીધું કે મિત્રોને મેં આમ સડી કરી કે મિત્ર તમારે ના આવવું જોઈએ, તો ફક્ત મહિલાઓ માટેની. અને કોઈને ખબર નથી પણ મિત્રનો કેમ્યો હતો ફક્ત મહિલાઓ માટેમાં, જે નીકળી ગયો હતો. બરાબર.
તો એટલે મેં વધારે સ્ટડી કર્યું અને મારી ભૂલ સૌથી મોટી તો ભાઈ મિત્રને યશ તો એ ચાલુ કર્યું મસ્તી કરવાનું કે તારે ના આવવું જોઈએ કે એકલી સ્ત્રી છે અમે બધા પુરુષોને આરામથી જોવું તો એમાં તું આવી ગઈ હવે શું કરવાનું આવી રીતે મસ્તી ચાલુ કરી. પહેલાં તો મને ખબર હતી મસ્તી કરે છે, પછી એટલું લાંબુ ખેંચ્યું કે પ્લેનમાં બેઠા ને અમે લોકો તો એમાં બી એ લોકોએ કન્ટિન્યુ કર્યું ટેક ઓફ પહેલાં. એટલે મેં તો ઉતરી જાઉં તો કે હા ઉતરી જવું જોઈએ, તારે શરમ નથી આવતી, ઉતરી જ જવું જોઈએ, એવું આખું કર્યું. તો મેં તો સારું ઉતરી જાઉં છું એમ કરીને હું ઉતરી ગઈ અને હું પાછી આવી ગઈ અને પછી ઓલા એર હોસ્ટેસને કીધું મેં તો મને જવા દો. તો કે મેમ દરવાજા બંધ થઈ ગયા હવે જવાય નહીં. મેં તો મારે નથી જવું ગોવા, મને જવા દો એમ કરીને મેં તેને બેસી 2 મિનિટ ડિસ્કશન કર્યું. પછી મને કે મેમ દેટ ઇઝ નોટ પોસિબલ, ફ્લાઇટ ટેક ઓફ કરવાની છે, અહીંયાથી કાંઈ સીડી બી નથી કે તમે ઉતરી શકો, તો હવે તમારે અહીંયા જ રહેવું પડશે. તો પછી હું ત્યાં ઊભી રહી અને પછી મેં કીધું હમણાં આવશે, 10 મિનિટમાં આવશે, 5 મિનિટમાં આવશે, મને કોઈ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં અને 10 મિનિટ જતી રહી. અને આઈ થિંક પછી મિત્ર કે તો યશ કોઈક તો જરા કેમ કે ચાલ હવે એવું વાળું આવ્યું હતું કે ટેક ઓફ કરીએ છીએ હવે એમ. અને પછી ચૂપચાપ આવીને બેઠી હતી, પણ એ હદ સુધી અમે મસ્તી કરીએ કે એ હદ સુધી એ લોકો રડાઈ દે. બરોબર. યસ. અને એવું જ ફિમેલ ફ્રેન્ડમાં ક્યાંય થયું હોય એવું ક્યાંય સીન કે લાઈક કહો છો તમે દીક્ષા સાથે આટલું છે તો ત્યારે ક્યાંય એવું થયું હોય કે તમે કોઈ ગોસિપ કરતા હોય, કોઈ એવું અદર ચોગલી કરવી કે એવું કંઈ એવું? ના બેસ્ટ શું છે ફિમેલ ફ્રેન્ડશિપ્સનું કે હું પુરુષો સાથે એટલી લાઈક સ્ત્રીઓ સાથે એટલી ગોસિપ નથી કરતી જેટલું પુરુષો સાથે ગોસિપ કરું છું. બરાબર. સો આઈ હેવ સીન મેલ્સ ધીસ ડે હેવ સો મચ ટેન્ડન્સી ઓફ શું થયું ફિમેલ્સ ફ્રેન્ડ્સ આર ઓલ અબાઉટ મેન્ટલ હેલ્થ એન્ડ વોટ આર યુ ડુઈંગ એન્ડ આર યુ ઓકે એન્ડ વોટ ક્લોથ્સ ટુ વેર એન્ડ છેલ્લો તો મેકઅપ છે અને લાસ્ટ કંઈક ગોસિપ હશે ને ઇફ એવર ગોસિપ થશે તો ઇટ્સ અબાઉટ film industry from outside of our industry. So female friends are not at all doing gossip, like they are not, because they are so much into saving mental health. And male friends are all about કે શું થયું ખબર પડી આનો આવતો મને ફોન આવે લોકોને, આઈ સ્વેર ગોસિપ કરવા માટે મને છોકરાઓ ફોન કરે છે, હું નામ નહીં દઉં પણ એ લોકો મને ગોસિપ કરવા માટે ફોન કરે છે કે પતા ચલા એસા હુઆ અરે કે અચ્છા ઓકે. નામ તો હવે જાણવું હોય તો શું નામ પછી કહી શકે કેમ કે એમાં તો ફોન આવશે ને મને કે ઓ ભાઈ કેમ કહી દીધું. પણ છે આઈ થિંક મેલ ફ્રેન્ડ્સ આર મોર ડુઈંગ ગોસિપ ધીસ ડેઝ ધેન ફિમેલ ફ્રેન્ડ્સ. શું વાત છે. થોડુંક હવે ફિલ્મોની વાત કરીએ આપણે. પ્લીઝ. તો હમણાં જે તમે ડેની જીગર કરી બરોબર છે એમાં તમારે વેઇટ ગેઇન કરવાનું હતું, તમે ઘણું વેઇટ ગેઇન બી કર્યું હતું, તો એવું લાઈક કરેજ કેવી રીતના અંદરથી આવ્યું કે યાર હું કરું કે ના કરું, વળી લોકો બધા જોશે શું કહેશે શું ને, એમાં બી ઘણા સીન જે શું કહેવાય બેક કેમેરા જે બધા શૂટ થયા હતા જે મુકાણા જ છે બરાબર છે, તો તમને લાઈક એવું નથી કે યાર લોકો શું કહેશે શું નહીં? હા થયું હતું, એબ્સોલ્યુટલી થયું હતું. એક તો મને 100% કેડી સર પર ટ્રસ્ટ હતો કે આઈ ટ્રસ્ટ હિમ એબ્સોલ્યુટલી એઝ અ ડિરેક્ટર, તો આઈ હેડ દેટ ટ્રસ્ટ. અને સેકન્ડ ઓલું હતું કે યાર વી જેન્યુઅલી સો પોટેન્શિયલ ઇન ધ સ્ક્રિપ્ટ, લાઈક વેન વી સો ધ સ્ક્રિપ્ટ ઓર રેડ ઇટ તો અમને તો એવું હતું કે ભાઈ ના ધીસ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. બીજું કે એવું કેરેક્ટર લાઈક અત્યારે બી તમને એક વસ્તુ કહું કે people ask me કે કેમ કરી, પણ they remember me with Danny Jigar only. Like that's the first thing that they remember, because as an actor they saw conviction, as an actor they saw કે ભાઈ આ તો this is one role that મારા બાકી બધા roles are replaceable, any other actress can do and maybe do better also, this is a role that nobody thinks is replaceable, so I did it for that. So a lot of people ask me કે ભાઈ કેમ કરી, મેં તો સ્ક્રીનશોટ્સ છે એટલા બધા લોકોના ને જે લોકો હવે યુટ્યુબ પર જોઈને મેસેજ કરે ને કે મેમ બહુ મસ્ત કામ છે, મેં બધા ભરાઈને રાખ્યા છે એક સાથે બધા અપલોડ કરી રાખીશ. પણ યા દેટ વોઝ અ રોલ વેર આઈ ન્યૂ દેટ ધીસ ઇઝ વોટ આઈ કેન ડુ. એન્ડ મને કેડી સર છે ને એક વસ્તુ કીધી હતી કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં કોમેડી રોલ્સ ફિમેલ્સ નથી કરી શકતી ઓર ઓફર નથી થતા ઓર લોકો કરતા નથી, જે બી વસ્તુ છે, પણ કોમેડી રોલ્સ બહુ ઓછી ફિમેલ એક્ટ્રેસીસ છે જે કોમેડી રોલ્સ કરે છે એન્ડ દે કેન પુલ ઇટ ઓફ. તો હી વોઝ લાઈક ટેક ઇટ એઝ અ ચેલેન્જ દેટ ઇફ યુ કેન પુલ ઇટ ઓફ ઓર નોટ, એન્ડ આઈ ટુક ઇટ એઝ અ ચેલેન્જ ટુ પુલ ઇટ ઓફ. સો આઈ ડીડ ઇટ વિથ માય એબ્સોલ્યુટ કન્વિક્શન. અને એટલા માટે વજન વધારતા વખતે બહુ જ ઓલું હતું કે પહેલી વાર જ્યારે કેડી સરનો ફોન આવ્યો તો એવું હતું કે 3 એકામાં પહેલાં સાઇન કરી નાખી હતી અને ડેની જીગરનો પછી ફોન આવ્યો. તો જ્યારે મને આ વાત થઈ ને ત્યારે મને આવી થયું કે 3 એકા હવે શું કરીશું એમ. અને એવું બી થયું કે ડેની જીગર પછી મેં કેડી સરને કીધું કે સર બોડી સૂટથી કંઈ કરી શકીએ, પછી સરે કીધું કે ના યાર મારે તારું પેટ આમ લચીલું પેટ બતાડવું છે કે જે આમ કરે તો આમ ડ્રમ્સની જેમ વાગે, તો કે વજન વધારવું જ પડશે, કોઈ ઓપ્શન નથી. અને પછી 3 એકા બી હતી. તો આઈ રિમેમ્બર કે 3 એકાનું મેં શૂટ કરતા હતા ને ત્યારે
એ જ સિક્વન્સ હતી જેમાં મારું પેટ આમ કરવાનું છે, અને એમાં વૈશલ્સ અને બધા લોકો આવ્યા હતા બિકોઝ બધા ફ્રેન્ડ્સ છે. એન્ડ દેવર લાઈક કે મેડમ 3 એકા તો હવે નહીં થઈ શકે. એન્ડ ઇઝ એબ્સોલ્યુટલી રાઇટ કે ના જ થઈ શકે યાર, કેમ કે હું કેટલી જાડી હતી. તો મને તો ઓલું થયું કે મેં તો મમ્મીને કોલ કર્યો, મેં તો મમ્મી મારી બીજી ફિલ્મ જતી રહી. અને ધીસ ઇઝ એન એક્સપેરિમેન્ટલ ફિલ્મ દેટ ઇઝ અ શોર્ટ ફિલ્મ વિથ ઓલ સ્ટાર્સ લાઈક મલ્હારભાઈ મિત્ર, યશ, ઈશા, કિંજલ, they're all stars. I'm not a star, I'm just an actor by that time. And I'm still an actor only. તો ત્યારે મને થયું કે યાર if I miss out on 3 એકા over Danny Jigar, will I regret it? But then mommy was like, your kartavya, your dharma is to just work right now. So don't think about anything else, just work. So I started working. પછી ડેની વખતે જ, બિકોઝ આઈ ઓલરેડી શોર્ટ અપ લાઈક ગુડ કેજીસ, એન્ડ ડેની વખતે જ આઈ સ્ટાર્ટેડ ડાયટિંગ. એટલે પછી હું ખાલી કઠોળ ખાતી, કઠોળ છાશ, આટલી જ મારી મીલ હતી ફોર અ લોંગ ટાઈમ. અને એમાં એવું થયું કે મને ની ઇન્જરી થઈ ગઈ. ડેની વખતે મેં એટલું બધું સડન વેટ ગેઇન કર્યું હતું કે મને ડાન્સ વખતે ની ઇન્જરી થઈ ગઈ. તો પછી ધીરે ધીરે ખબર પડી, પેઇન ચાલુ થયું અને તેને રિયલાઇઝ કે લિગામેન્ટ ટેર છે. તો પછી મારથી જીમ્બીમાં કેવું કે લોઅર બોડી કરાય જ નહીં, અપર બોડી કરી શકું, એ બી બેઠા બેઠા કરી શકું, લોઅર બોડી પર અપાય જ નહીં વજન. એટલે અને બેડ રેસ્ટ મને કહી દીધું હતો. તો બહુ જ આમ ક્રેઝી સિચ્યુએશન થઈ ગઈ હતી. એન્ડ દેન અને પછી 3 એકા તો નીકળી ગઈ હતી મારા હાથમાંથી. તો અને ત્યારે વોઝ વર્કિંગ ઇન જનોક એઝ અ માર્કેટિંગ હેડ. તો આઈ વોઝ દેર એન્ડ આઈ વોઝ seeing people coming for auditions, and I was like, okay. And then I had to tell myself that it's just a choice of work, so it's solo. So I think 1-2 મહિના ઓડિશન્સ બી ચાલ્યા, મેં મારું વજન બી ઓછું કર્યું. પછી then everything worked out. તો પછી 3 એકા બી થઈ ગઈ, touch wood, luckily. And it's been like, I'm always very grateful to Vaishal sir that he believed in me at that point when, no, he didn't have to. Like, he absolutely didn't have to believe in me at that point, but he did believe in me. And he, gave me that opportunity. And it's a very big opportunity for me. It's not that big of an opportunity for, say, Isha or Kinjal, because they're already stars. They've worked with all 3 of them. So this is a sure shot hit film. So Emma, he could have taken any actress, but he took me because he believed in my, whatever it is, he believed in me. But I'm always like forever grateful to Vaishal sir for that. તો એ ટાઈમમાં લાઈક કેટલો વજન હતું ને કેટલો તમે મારે આઈ થિંક મારે 72 પહોંચી ગયું હતું વજન, અને હું ફૂલ મસ્ત થઈ ગઈ હતી. પણ આઈ થિંક દેટ ઇઝ ધ ફર્સ્ટ ટાઈમ આઈ ફેલ ઇન લવ વિથ માય સેલ્ફ. એની પહેલાં અત્યારે બી વેન આઈ લુક બેક એટ માય વિડીયોઝ વેર આઈ એમ વેરી થિન બિકોઝ યુ આર યંગ. તો ત્યારે બી આઈ રિમેમ્બર ઓલવેઝ ફીલિંગ દેટ આઈ એમ અગલી because I have been told that you're not perfect, but I was me and I was still good. At Danny Jigar, when I gained a lot of weight, what happened is that everybody was very happy with me. Everybody, like KD sir, Chinmay, Yash, all of the people on the set, એ લોકો મને એવું કહેતા કે મસ્ત પરફેક્ટ જાડી થઈ ગઈ છે, બહુ મસ્ત લાગે છે, બહુ મસ્ત લાગે છે. તો પહેલી વાર પોતાને મિરરમાં જોઈને ઓલું નથી કરતી કે હું કંઈ ખોટું કરી રહી છું. આઈ વોઝ લાઈક આઈ એમ ડુઈંગ ધ મોસ્ટ રાઇટ થિંગ. ત્યારે પહેલી વાર આઈ ફેલ ઇન લવ વિથ માય સેલ્ફ. અને પહેલી વાર એવું થયું કે મને સ્ક્રીન પર પોતાને જોતા ડર જ નહોતો લાગતો, બિકોઝ મેં કમ્પ્લીટલી પોતાને એક્સેપ્ટ કરી નાખી હતી કે હું આમાં જાડી છું ને જેટલી જાડી એટલી વધારે સારી. તો મેં કમ્પ્લીટલી પોતાને એક્સેપ્ટ કરી નાખી હતી. તો મને તો એવું લાગે કે ડેનીમાં હું સૌથી બ્યુટિફુલ લાગતી હતી. અત્યાર સુધી મેં જે બી ફિલ્મ્સ કરી એમાં મને ડેનીને સૌથી વધારે પ્રિટી લાગી, બિકોઝ આઈ વોઝ facially I was very confident about myself because I loved myself, because I was doing the right thing. And so any પહેલા I had to lose weight like a lot of times, right? But I couldn't, because you're only operating on hate. So what happens is કે તમારે વર્કઆઉટ બી કરવાનું તો તમે કોઈ બીજાને કહેવા પર કરો છો, કે તમારે ડાયટ બી કરવાનું તો તમે પરાણે કરી રહ્યા છો. ડેની પછી મને એટલું બધો સેલ્ફ લવ થયો પોતાના માટે, પોતાની બોડી માટે, એટલું બધું ગ્રેટિટ્યૂડ ફીલ થયું કે ભાઈ આ મને ચલાવે છે, આ માંદી નથી પડતી મારી બોડી, આ આટલું બધું મેં ખાધું તો ઓપરેટ કરે છે, કે નેચરલી જ મને એવું થવા લાગ્યું કે હું ચિપ્સ જોઉં ને તો મને થાય કે યાર આમાં તો મને ખાલી તેલ જ મળી રહ્યું છે, તો મારે નથી ખાવું. હું કઠોળ જોઉં તો મને થાય ઇટ્સ નોટ જસ્ટ અબાઉટ વોટ યુ ઈટ ઓર લેસ કેલરીઝ, અબાઉટ ધ ક્વોલિટી ઓફ ધ ફૂડ યુ ઈટ, ધ વે યુ ઈટ ઇટ. પહેલાં આઈ યુઝ ટુ હેટ માય બોડી સો મચ કે આઈ વુડ ઈટ ઓફ ધ કાઉન્ટર, કે જમવાનું બન્યું ને તો ઊભા ખાઈ લીધું. હવે હું ટાઈમ લઉં છું, બેસું છું, ભગવાનને પ્રે કરું છું ફોર ધ ફૂડ, હું ખાઉં છું આરામથી, ગિલ્ટ નથી લેતી. હું ચિપ્સ ખાઉં, હું બ્રાઉની ખાઉં કે કંઈ પણ ખાઉં, હું ગિલ્ટ નથી લેતી, હું મસ્ત ખાઉં છું, અને પછી હું અને ખરાબ નથી ખાતી. બહારનું મને ગમતું નથી, નોટ બિકોઝ કે એમાં કેલરીઝ વધારે છે કે હું જાડી થઈશ, બિકોઝ એનાથી મને વાઇબ સારી નથી આવતી. મને ઘરના ખાવાનાથી વાઇબ સારી આવે છે. એ જે એક સ્પિરિચ્યુઅલ લેવલ પર ચેન્જ થયું ને, જે મેં એક્સપેક્ટ જ નહોતું કર્યું જે થશે. એન્ડ હવે એવું થાય છે કે કોઈ મને કહે કે તું જાડી થઈ ગઈ, તો આમ લાઈક થેન્ક યુ, એન્ડ દે આર બેફિલ્ડ કે અરે ભાઈ તો થેન્ક યુ. લાઈક
I take it as a compliment. Like, do you have a problem with that? No, then please. If you told me that because you wanted to make me feel bad, so you will be offended. If you told me because it was just like, અને એમાં બી પછી મેં તો બોડી શેમિંગનું બી એટલું છોડી દીધું. મને એક ટાઈમ હતો જ્યારે મને બહુ જ એટલું થતું કે યાર આવું તમે બોડી શેમિંગ ના કરી શકો. પણ આઈ રિયલાઇઝ કે યાર આપણે કોઈકને મળીએ ને તો ફર્સ્ટ થિંગ વી આર ગોન ઓબ્ઝર્વ ઇઝ દેટ કે આપણે સારું ઓબ્ઝર્વ કરીશું, ખરાબ ઓબ્ઝર્વ કરીશું. આપણે બોન્ડ છે કે કહી દઈએ મારા વાળ કપાયા તો કોઈ કે મને કીધું તારા વાળ નાના થઈ ગયા. હવે એક સ્ટેટમેન્ટ છે જે એમને જોયું મારા વિશે. હવે એ તો એમને કેવી રીતે સ્ટોપ કરું કે તમે આ બોલો નહીં કે મને ઓફેન્ડ થાય છે. સો યુ કેન નોટ વર્ક ઓન એક્શેલ્સ અરાઉન્ડ મી. આઈ હેવ ટુ હેવ દેટ કાઇન્ડ ઓફ સેલ્ફ વર્ક કે તમે ગમે તે કહો, હું મારા માટે જે ફીલ કરવાની છું હું એ જ ફીલ કરવાની છું. સો દેટ ચેન્જ ડ્રાસ્ટિકલી. શું વાત છે. વાત કરીએ અત્યારે પ્રીત સરની, બરાબર, એમને નાનખટાઈ માટે તમને એપ્રોચ કર્યા, તો નાનખટાઈ માટે તમે જ આ પાત્ર માટે કેમ તમને લીધા, અથવા તો તમે કઈ રીતના પાત્ર સિલેક્ટ કર્યું? મને ખબર નથી કે પ્રીત સરે મને જ કેમ પૂછ્યું પાત્ર માટે, પણ મને ખબર છે કે મેં કેમ નાનખટાઈને કે એને હા પાડી. ઇઝ દેટ કે નાનખટાઈ ની સ્ટોરી કે કશું જ સાંભળ્યા પહેલાં મારો જ ઇન્ટેન્શન હતો કે મારે પ્રીત સાથે કામ કરવું છે. જે તમે આઈ થિંક જેટલા બી લોકોને પૂછશો ને જે લોકોએ નથી કર્યું, જેમ આઈ થિંક દીક્ષા ઓર ઈશાએ તો કર્યું છે હજી ઓલામાં, પણ જેટલા લોકોએ નથી કર્યું એ લોકોને હતું, માઇકલભાઈને હતું કે ભાઈ પ્રીત સાથે કામ કરવું છે. દેટ વોઝ ઓલ બીકોઝ ઓફ વેનિલા આઈસ્ક્રીમ. વેન વી સો વેનિલા આઈસ્ક્રીમ વી રિયલાઇઝ દેટ અ ડિરેક્ટર હેઝ અરાઇવ્ડ who is doing good work, who is creating magic on screen, who is connecting to the audience, and it's very difficult to connect to people in a premiere because what happens is that you know the people. મને ખબર છે કે મલ્હારભાઈ, યુક્તિ, તો એ લોકોને ઓળખું છું, તો એ લોકોને કેરેક્ટર્સની જેમ જુઓ ને એ ડિફિકલ્ટ થઈ જાય. પણ જ્યારે તમે એવું ક્રિએટ કરો મેજિક કે તમે એમને કેરેક્ટર્સની જેમ જુઓ, તમે ગુજરાતી ફિલ્મના પ્રેમિયરમાં તમે આરામથી તમે રડો બિકોઝ યુ સો કનેક્ટેડ ટુ ધ ફિલ્મ, વિચ ઇઝ વેરી રેર. સો આઈ થિંક વેનિલા આઈસ્ક્રીમના પ્રેમિયર પછી જ એવરીબડી બીકેમ લાઈક વેરી ગુડ ફિલ્મ, કોંગ્રેચ્યુલેશન્સ ઓલ ઓફ દેટ. એન્ડ આઈ થિંક એવરી એક્ટર હેડ ધીસ થિંગ કે ભાઈ હવે પ્રીત સાથે કામ કરવું છે. તો મને બી એ હતું કે મારે પ્રીત સાથે કામ કરવું છે. તો જ્યારે ફોન આવ્યો અને ત્યારે લકીલી આઈ વોઝ ડુઈંગ વાગલે, તો લકીલી બિકોઝ ઇટ્સ એન એન્થોલોજી ફિલ્મ, તો ઓલું હતું કે દિવસો બહુ વધારે નહોતા રિક્વાયર્ડ કેમ કે બહુ જ બધા એક્ટર્સ હતા. તો યોર પાર્ટ ઇઝ સ્મોલ એન્ડ યુ હેવ ટુ ઇન્વેસ્ટ સ્મોલ ડેઝ, લાઈક સ્મોલ અમાઉન્ટ ઓફ ડેઝ. તો એ બી મને સેટ થઈ ગયું બિકોઝ ઓફ વાગલે. આઈ વોઝ લાઈક ઓલ ઇન. કોઈ એવી મોમેન્ટ બની હોય સેટ ઉપર એમની સાથે કે અથવા તો લાઈક કોઈ એવું ડાયલોગ્સ કે એવું તમને ઇફ કહેવા માંગતા હોય, જો ઇફ તમને અલાઉડ હોય કે એવું કંઈ, કે કોઈ તમને એવું કંઈ એટલે શું પણ એ નાનખટાઈનો જ કોઈ બી કંઈક જે મને કેવું લાગે કે તમને વધારે મજા આવી હોય કે કોઈ એક એવો સેટ કે એવું કંઈક એવી વસ્તુ કે જે મજા આવી ગઈ હોય? મને છે ને પ્રીત સરની વર્ક સ્ટાઇલ ગમી ઇન ટર્મ્સ ઓફ કે મેં જ્યારે સ્ક્રિપ્ટ વાંચી ને તો મારા સ્ક્રિપ્ટ તમે જુઓ ને તો એ આમ એક જ પેજ હોય, એક જ પેજનું ડાયલોગ હોય, સીન હોય, તો તમને એમાં રિયલાઇઝ ના થાય કે આમાં મેજિક કેવી રીતે ક્રિએટ થશે. તો મને પહેલી વાર જ્યારે મેં સ્ક્રિપ્ટ વાંચ્યું તો મને એવું થયું કે યાર કદાચ આ એટલી એમને દિલથી નથી લખી, એવું થયું. પણ પછી મને એમનું એઝ અ ડિરેક્ટર કામ ખબર પડી દેટ હી ઇઝ સો અમેઝિંગ એઝ અ ડિરેક્ટર બિકોઝ હી વર્ક્સ ઇન સાયલેન્સીસ એન્ડ વિથ હિઝ DOP આદિત્ય when they both come together, the way they shoot is very different. So they mostly કેવું એક ડિરેક્ટરને જે રિક્વાયરમેન્ટ છે એ DOP આપી દે. આમાં એવું હતું કે બંને સાથે મળીને કામ કરતા હતા કે અગર DOP કહે ને કે મને આમાં વધારે ટાઈમ જોઈએ છે, આ ટ્રેકમાં આઈ વોન્ટ ટુ ટેક ઇટ અ લિટલ બિટ લોંગર, તો એ ડાયલોગ્સ એવી રીતે ચેન્જ કરે એન્ડ સાયલેન્સીસ પર એ બંને વર્ક કરે. અને એ જ્યારે તમે જુઓ ને ત્યારે તમને બી રિયલાઇઝ કે આઈ વોઝ ધેર, આઈ ડિડ નોટ અન્ડરસ્ટેન્ડ હાઉ ધ મેજિક વોઝ બીંગ ક્રિએટેડ બટ ઇટ હેઝ બીન ક્રિએટેડ. સો દેટ ઇઝ સમથિંગ દેટ આ પોઈન્ટ્સ આઈ રિયલાઇઝ. અને એક અમારો સીન હતો, અમે એક સિક્વન્સ સીન કર્યો છે જે ખાલી અમે બપોરના 4થી બેઠા રહી ગયા હતા. શૂટ પર બધા બેસી ગયા હતા, કશું જ કોઈ કામ નહોતું કરતું. તો કોઈ નોર્મલ નાઇફ પર્સનને શું લાગે કે યાર આ તો કોઈ કામ નથી કરી રહ્યું, પણ વી વર ઓનલી વેઇટિંગ ફોર વન લાઇટ, 1 hour or 15 minutes of a day's light, જેમાં ખાલી એક બ્લુ જોઈએ છે અમને. એન્ડ વી ડીડ વેઇટ ફોર દેટ. અને એના પછી અમારે એક સાઇન હતી જે અમારા સીનમાં તમને દેખાશે. તો દેટ સાઇન વોઝ ઓલ્સો એના જે કલર્સ ક્રિએટ કર્યા હતા એ મને એમને લાગ્યું કે ઓરિજિનલી જ આટલું મસ્ત છે, એમ તૂટેલું ફૂટેલું હતું એમ, પણ એ એમને કર્યું હતું. અને પછી કેવું છે કે તમને સમજ ના પડે એ જે મેજિક્સ એમાં ક્રિએટ થયા છે કે દરેક ફ્રેમમાં, દરેક કલરમાં, દરેક આઈઝ વર્કમાં, દરેક કોસ્ચ્યુમમાં એક મિનિંગ હોય છે જે એક ડિરેક્ટરે બેસીને કાઢવો પડે અને બનાવવો પડે. હવે એ મિનિંગ
કોઈ દિવસ આપણને તરત એટલો બધો સમજાય નહીં, ઉમરોમાં તમને કોઈ દિવસ સમજાયું નહીં કે આ સપ્તરંગીના કલર્સ છે, પણ જ્યારે અમે લાસ્ટમાં ચાલીને ને ત્યારે તમને એક વાઇબ ફીલ થઈ હોય. એ તમને એટલા માટે થાય છે કેમ કે મારું કેરેક્ટર તમે જે રીતે જોયું છે ને એ તમે મને એ કલરમાં જુઓ છો, યલોમાં જુઓ છો, કે તમે વસુધાનું કેરેક્ટર જે રીતે જોયું છે એમાં તમે ગ્રીનમાં જુઓ છો. સો એ જે મિનિંગ્સ એ લોકોએ અંદર રાખેલા છે કે જે ડિરેક્ટલી નથી પહોંચતા પણ એની ઇફેક્ટ પહોંચે છે, અને ઇફેક્ટ મને સમજ પડી કે કેવી રીતે ક્રિએટ કરે છે. એન્ડ દેટ હી ક્રિએટ વિથ એવરીથિંગ, વિથ હિઝ મ્યુઝિક, વિથ હિઝ ઓલ ઓફ દેટ. સો અગેન મેજિક ક્રિએટેડ ડિરેક્ટર. નાન ખટાઈથી તમને લાઈક કેવી એક્સપેક્ટેશન છે કે લોકોને કેમ જોવા જવું જોઈએ ફિલ્મ? વેરી ઓનેસ્ટલી નાન ખટાઈથી એક્સપેક્ટેશન્સમાં મને કેવું છે કે કોમર્શિયલનું મને ખબર નથી, અને મને કંઈ એક્સપેક્ટેશન્સ એની રાખવી બી નથી, બિકોઝ આ કમર્શિયલ ફિલ્મ કમર્શિયલ બનાવવા માટે નથી, આ એક વાર્તા કહેવા માટે છે. અને ઓલું છે ને કે જેટલું તમે પર્સનલ વાર્તા કહો ને, જેટલી ક્લોઝ ટુ યુ એટલી બ્યુટિફુલ. સો ઇટ્સ વેરી બ્યુટિફુલ. ઇટ્સ વેરી બ્યુટિફુલ. એન્ડ નાનખટા ઇઝ અ સ્ટોરી અબાઉટ નોર્મલ પીપલ, નોર્મલ લાઈક જેને તમે રસ્તા પર કોઈ દિવસ જુઓ ને તો યુ વુડ નોટ ઇવન થિંક કે આની શું સ્ટોરી હશે, જેને તમે મેઇન કેરેક્ટર્સ ના જોતા હો, પીપલ હુ આર નોટ વિનિંગ ઇન લાઈફ ઓર હુ આર નોટ લાઈક એટ દેટ સ્ટેજ કે જેમની સ્ટોરીઝ ધ વર્લ્ડ વોન્ટ્સ ટુ સી, પીપલ જેમની સ્ટોરીઝ આર દેર, આર સો સિગ્નિફિકન્ટ, બટ we just casually don't think about it, like you and me and normally and us, people like us. So it's about that, and it's just about emotions. It's this thing, you know, sometimes and honestly I cannot say a lot about the film right now because I have also not seen the whole film because it's an anthology. I've only known my part. But what I can absolutely give you an assurance is that you will connect, and the way you will connect will be so different, and it will be not just forced upon you that you have to connect in this way, that you know it's about a film about women empowerment, or it's about a film about patriotism, so you have to connect like this, you have to feel patriotic to connect. You will connect on what you are going through. તમે તમારી જિંદગીમાં અગર પ્રેમમાં છો તો તમને પ્રેમ બહુ દેખાશે ફિલ્મમાં. અગર તમે તમારી જિંદગીમાં એક સેડ ફીલમાં જઈ રહ્યા છો ને કે યાર ફાઇન ધ લાઈફ ઇઝ ગોઈંગ ઓન બટ આઈ ડોન્ટ નો હાઉ ટુ સર્વાઈવ એટ ધીસ પોઈન્ટ, તમને એ દેખાશે. અગર તમે બેટ્રિયલમાં છો, અગર તમને પેરેન્ટ્સ સાથેનું અલગ એક ચાલી રહ્યું છે, વોટ એવર ઇઝ ગોઈંગ ઇન યોર હેડ, યુ વિલ સી દેટ પાર્ટ ઓફ યોર સેલ્ફ ઇન દેટ ફિલ્મ. સો દેટ ઇઝ ધ બ્યુટી ઓફ નાન ખટાઈ, that it's an a story that connects to everybody but not forcefully. It will come to you, you will eat it, you will feel like yes I had something, and you will come out without even knowing that what happened. But that 2 hours will be like, it will calm you down, it will give you that wait, I know you're struggling, I know it's difficult, પણ breathe. બધાની આ વાર્તા છે, બધા જ છે, તો ચાલશે. હજુ ને આની જો વાર્તા છે, આને આ છે તકલીફ કે આને આ વસ્તુ છે કે આને આવી છે, તો તારી બી જિંદગી આવી જ છે ને. યુ વિલ ફીલ લાઈક ધ મેઇન કેરેક્ટર ઓફ યોર લાઈફ કે હા કે આઈ એમ અ પાર્ટ ઓફ અ ફિલ્મ. એવી જે ફિલ્મ્સ હોય ને દેટ મેક યુ ફીલ લાઈક દેટ, એવું છે નાન ખટાઈ. તમારા ફ્રેન્ડ સર્કલ તો બધા જે જૂના બધા જે ફ્રેન્ડ્સ હશે એ તો બધા તમને હજી બી તમારી સાથે જ હશે, તો એમાંથી કોઈ એવું કંઈ ન કે લાઈક તું મૂવી કરે છે તો અમારું જોવાનું વાત કરીને કંઈક અમારું રોલનું કંઈક થતું હોય તો? ના, કોઈ એવું નથી રહેતું. ઉપરથી હું કોઈને કહું ને કે તમારે આવું છે તો બધા ના પાડી દે કે ભાઈ ના તું કર મારે નથી કરવું. અથવા તો તમે અહીંથી સમજો કે મુંબઈ તમે વાગલેકી દુનિયામાં એમ ગયા, તો કોઈ તમારા ફ્રેન્ડ્સ, તમારા લાઈક ઇન્ડસ્ટ્રીવાળા ફ્રેન્ડ કે જો યાર વાત કરીને નહીં અમારું ટીવીમાં કંઈક થતું હોય તો એવું કંઈ? એટલે હા, પીપલ હેવ વેન આઈ ડીડ ટીવી, ઘણીવાર મારી સાથે બી એવું થયું છે કે વેન યુ બ્રેક અ નોર્મ, તો પીપલ જજ યુ ઇન ધ બિગિનિંગ એન્ડ then they are like okay now I also want to do. So when I started doing TV, તો ત્યારે બી people were like ઓલું કે ભાઈ ના કરવું જોઈએ, મને એવા કોલ્સ બી આવ્યા, બિકોઝ વાગલીમાં મારું કેરેક્ટર ઇઝ around 40-year-old person નો, and I have a son of 18-year-old. મારો દીકરો બતાડ્યો છે 18 વર્ષનો. તો ઘણા બધા લોકોએ એવું કીધું. ઇવન સંતુનું જ્યારે ઓડિશન્સ ચાલતા હતા તો ઓફકોર્સ એ લોકોને ગુજરાતી એક્ટ્રેસ જોઈતી, તો તે લોકોએ ગુજરાતમાં જ ઘણા બધાને કીધું હતું, અને ઘણી બધી એક્ટ્રેસે 40નું જોઈને ના પાડી હતી. અને હું લકલી ત્યારે બોમ્બેમાં હતી તો મને ફોન આવ્યો તો હું ગઈ અને મેં ઓડિશન આપ્યું. તો મેં પહેલાં જોયું તો મેં કીધું ભાઈ હું ક્યાં 40ની લાગુ છું યાર, સાવતા તો ના કરો. પછી જેડી સર મળ્યા તો જેડી સર કીધું કે તું ઓડિશન તો આપ, આપણે બાકીનું જોઈશું. દેન દે લવ ધ ઓડિશન એન્ડ દેન they were like we'll see if we want to give you a son or not but let's do it because એ હતા.
તો વેન આઈ ડીડ દેટ તો પીપલ વર લાઈક ઓલું કે ના કરશો એમ, કે ના કરવું જોઈએ, મધરનું કેરેક્ટર પ્લે ના કરવું જોઈએ. પણ ત્યારે મારા માટે ઓલું હતું કે યાર મને આ ઇન્ડસ્ટ્રી એક્સપ્લોર કરવી છે અને કામ મળે છે, મજા આવે છે, ગમે છે, તો મારે કરવું છે. એન્ડ દેન વેન આઈ કેપ્ટ ડુઈંગ ઇટ વેન દેન દે સો દેટ કર્યું અને ઇટ્સ અ ગુડ થિંગ ઓનલી ફોર હર કરિયર. તો દેન પીપલ વર લાઈક કે મને બી કરવું છે, લાઈક તારે કોન્ટેક્ટ્સ હોય તો કહેજે મને. સો ઇટ્સ નોટ અબાઉટ કે લોકો કહે છે કે આ કરો તે કરો. ઇટ્સ અબાઉટ ડોન્ટ બી અફ્રેડ ટુ બ્રેક ધ નોર્મ. Don't go by what they did or what you did. Go by what you feel like. And I've always done that. When I used to do a job as a marketing head of a production house, there be people told me that why are you doing a job? Like, tane paisa no problem che, tane acting no problem che. People will not respect you then as an actor. But then I wanted to, because my goal is just not to be an actor. Like, I'm in the industry, I want to learn how the films are made. So I've also asked directors to be make me an AD, assistant director, in the next films that they do, because I want to learn what happens before the shoot, what happens during the shoot. I've learned. I wanted to learn what happens after the shoot. And the 2 years મેં એટલું બધું શીખ્યું છે that I realize now that when I talk to directors or when I talk to actors, I can see the difference, that the other actors are completely unaware about how the film is made, what happens, what are the dynamics, how do you contact IMDb, how do you talk to book my show, how do, if I make a film today, how do I bring it to the audience, distribution કેવી રીતે થાય છે, એનું કેવી રીતે બજેટ હોય છે, how do you do the gambling of distribution, all of that stuff. એ બધા એક્ટર્સ નથી ખબર હોતી. એન્ડ આઈ નો, સો આઈ ફીલ પાવરફુલ because when I talk about it, then the directors feel like, oh bhai, she knows it, she knows how to like, and we can have a conversation. And then the other actors go silent, and that is because I worked 2 years and understood that things. So I've always felt like કરો જે પોતે ઠીક લાગે કરો અને કામ કરતા રહો, બસ કામ કરતા રહો. પછી people will follow if they think that it's right, and sometimes it can also not also work. That's okay. It was your decision, no? But you didn't believe in somebody else who said don't do it. You did it if you felt like it. થોડું આપણે પર્સનલ પૂછશું કે પહેલી તમે મૂવી કરી, લાઈક પોતે એક સ્ટાર તરીકે મૂવી કરી, બરાબર છે, તો એમાં તમને કેટલું પેમેન્ટ મળ્યું હતું અને એનું તમે શું કર્યું હતું? મારી પહેલી ફિલ્મનો લીડ મને પેમેન્ટ આજ સુધી મળ્યું જ નથી. ના પણ એકચ્યુઅલી એવું હતું કે પહેલી ફિલ્મ જે લીડ હતી રાડો, એમાં જ્યારે એ લોકોએ બહુ જ બધા ઓડિશન્સ લીધા હતા ફોર માય કેરેક્ટર, ભયંકર ઓડિશન્સ લીધા હતા, અને એવરીબડી વોન્ટેડ ટુ ડુ ઇટ ઓબ્વિયસલી. તો મને જ્યારે પહેલી વાર મળવા માટે બોલાય ને ચિન્મયે, તો પછી ચિન્મયે કીધું કે ઓડિશન લીધા, લુક ટેસ્ટ કર્યું, બહુ બધા લેયર્સ કર્યા હતા. એના પછી ચિન્મયે કીધું કે વી ડુઈંગ ઇટ. ચિન્મય એટલે મીઠડા મહેમાનનો ડિરેક્ટર. તો હી વોઝ લાઈક વી ડુઈંગ ઇટ. ઇઝ લાઈક કે સો વોટ ઇઝ યોર એક્સપેક્ટેશન્સ? મેં કીધું હું પૈસા આપું તમને, હું પૈસા આપું, મને લઈ લો. સો દેટ ઇઝ ધ ડેસ્પરેશન દેટ આઈ વોન્ટેડ ટુ ડુ ધ ફિલ્મ વિથ. એન્ડ રાડો વેન ઇટ, બિકોઝ દે હેડ ઇન્વેસ્ટેડ લાઈક 15 crores જેટલું અમાઉન્ટ. એન્ડ એના પછી એક તો મને ઓપોર્ચ્યુનિટી આપી. સો યુ હેવ ટુ બી હ્યુમન અબાઉટ ધીસ. સો એક ઓપોર્ચ્યુનિટી આપી. એન્ડ દેન પછી જ્યારે પ્રમોશન્સ હતા, તો પ્રમોશન્સમાં બી એ લોકોએ ગજબ પૈસા નાખ્યા હતા. તો મને તો કેવું હતું કે ત્યાં સુધી તો આઈ હેડ નોટ હેડ ધીસ ટ્રીટમેન્ટ ઓનલી. તો આઈ યુઝ ટુ ફીલ દેટ યાર મને આ બધું મળી રહે છે, ધીસ મીન્સ દે આર ઇન્વેસ્ટિંગ ઇન મી. ધીસ નોટ જસ્ટ લાઈક મારી હોટેલ્સ થઈ રહી છે, મારી પ્રાઇવેટ ફ્લાઇટમાં હું અહીંયાથી અહીંયા જઈ રહી છું. ઇવન કપડા, આઈ વુડ ટેલ ધીસ ઇનસાઇડ. સો વોટ હેપન્ડ ઇઝ દેટ કે જ્યારે પ્રેમિયર હતું તો નોર્મલી એક્ટર્સ do their own clothing, right? They do and you have to pay good amount of money to stylist to get that good clothes and photography and everything. So it was my first film, and Nilay Chotai, who's the producer, one of the producers, and KD sir, they were like okay, it's costume નું કરવાનું છે for their premiere, so what do you want to do એમ. તો મેં એકદમ મને નથી ખબર ભાઈ, મને કાંઈ આવડતું નથી એમ. તો દેન નિલય સર ટુક મી ટુ વન ઓફ હિઝ ફ્રેન્ડ્સ પ્લેસ, અને હી ગોટ મી, હી વોઝ લાઈક કે તને જે કપડાં 6 આઉટફિટ્સ છે તું ટ્રાય કરી લે, તને જે ગમે. અને મેં ટ્રાય કર્યા, અને એક આઉટફિટ છે ને 10,000 12,000 એટલાનો આઉટફિટ. તો મને ફાળ પડી. મેં કીધું ભાઈ સાહેબ આ કપડાં લેવાના આવશે તો હું કેવી રીતે લઈશ. પણ પછી જે બી કર્યા એ ગમ્યા. પછી પત્યું તો હી વોઝ લાઈક કે ચલો લઈ લો કપડાં. તો મેં કીધું અચ્છા ઓકે કોલેબરેશન હશે. તો મેં એમને કીધું, અને ત્યારે મારા કાંઈ ફોલોવર્સ બી નહોતા, મારા 10,000 બી ફોલોવર્સ નહોતા. તો એ લોકોને કંઈ જ ફાયદો નથી થવાનો, ઠીક છે, મને આ કપડાં અપાઈને.
તો મેં એમને કીધું કે હા હું સ્ટોરી બોરીને બધું જ મૂકી દઈશ, અને દેન આઈ પુટ ધ સ્ટોરી ને બધું પત્યું. મેં સીધા કપડાં ડ્રાય ક્લિનિંગમાં આપ્યા, અને કમસે કમ 40,000-50,000ના કપડાં હતા ટોટલ થઈને. ઇટ વોઝ 6 આઉટફિટ્સ એન્ડ હેવી ગુડ ક્વોલિટી આઉટફિટ્સ દેટ આઈ સ્ટીલ યુઝ સમટાઈમ્સ. તો આઈ કોલ્ડ નિલેશ સર કે સર પ્લીઝ ટેલ મી વેન ટુ પોટ. સર કે પાછા થોડી આપવાના હોય, રાખ. મેં કીધું સર આ બહુ એક્સપેન્સિવ કપડાં છે. અરે તો ગાંડી રાખવાના જ હોય ને. એવી ઘટના હતી. સો એમણે અગર કોઈ દિવસ મને ઓલી રીતે નથી જોયું કે ભાઈ આને એક્ટર છે, આને આટલું જ પેમેન્ટ છે, આ છે તે છે, આવી રીતે, એમને લેવિશલી ઓલું કર્યું છે કે ભાઈ તમે અમારા એક્ટર છો ને, તમે જીવો. બિગ બોસ હેઝ ડન દેટ કે મસ્ત. ઇવન જનોક ડઝ દેટ યુ આર એક્ટર નો, યુ વિલ ફીલ લક્ઝરી લાઈક નેવર બિફોર, એવું ટાઈપની લક્ઝરી. તો દેન યુ ડોન્ટ ગો લાઈક આ છે. સો વેન રાડો ડિડ નોટ ડુ વેલ, there are a lot of people who let go of that money, and then I got the recovery when I did Danny Jigar. Like when I did Danny Jigar, so I'll tell you another insight about this, because it's a very good thing about KD sir. Please put this. Sure. So after Rado done, we never asked for the money. I like એક બે વાર પૂછ્યું, પછી I realized that it's difficult, so we did not ask. એના પછી ડેની જીગર થઈ. ડેની જીગર વખતે ફિલ્મ વાત થઈ કે નોર્મલ કોર્सेसમાં કેવું થાય, જ્યાં તમે પ્રોડક્શનમાં જાઓ કે આના પછી સીધી પહેલાં પેમેન્ટની વાત આવે, સ્ક્રિપ્ટ આના પછી પેમેન્ટની વાત આવે, એ લોક થાય પછી યુ ઇન્વેસ્ટ અધર ટાઈમ જે હું બાકી જગ્યાએ બી કરું. આના મેં પૂછ્યું જ નહોતું કે સર શું પેમેન્ટ શું છે, કેમ કે કેડી સર છે યાર, એટલું બધું ક્લોઝલી તમે કામ કર્યું એમના સાથે, અને એમના સપનામાં તમે પાર્ટ બન્યા હો, એટલે મેં પૂછ્યું જ નહોતું. તો પછી શૂટ ચાલુ થઈ ગયું, લુક ટેસ્ટ બધું પતી ગયું. મેં ભયંકર વજન વધારી દીધું છે. આઈ ડોન્ટ ઇવન નો ઇફ ઇટ્સ ગોઈંગ ટુ બી વર્થ ઇટ. સો આઈ હેડ નોટ ડિસ્કસ્ડ વોટ ધ અમાઉન્ટ ઇઝ ગોઈંગ ટુ બી અન્ટિલ ધ 15th or 16th day of shoot. એટલી ઘટના. હા. એન્ડ આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ મહાન વાત અબાઉટ મી, આઈ ટોક અબાઉટ મહાન વાત અબાઉટ હિમ. સો દેન વચ્ચે જે અમારે ત્યાં હતા ઈપી, ઈ કેમ કે ભાઈ ભાવી મેં આવ્યા કે વોટ ઇઝ ધ પેમેન્ટ નાઉ યુ આર એક્સપેક્ટેડ. આઈ વોઝ લાઈક ઓહ ફાઇનલી. તો મેં બહુ જ ડિસન્ટ અમાઉન્ટ કીધી. મેં બહુ જ ડિસન્ટ અમાઉન્ટ કીધી કે આટલા મને કરી દો, જે મને એક્સપેક્ટેડ હતું. એને એ ગયા કેડી સર પાસે. કેડી સર એની ડબલ અમાઉન્ટ ઓફર કરી. હવે કેડી સરને તો કંઈ જ નથી ને. આઈ વુડ હેવ ડન દેટ એમને બી. આઈ વોઝ ઇન ધ ફિલ્મ, આઈ વોઝ નોટ ગોઈંગ ટુ લૂઝ ઇટ. હી ડિડન્ટ હેવ એનીથિંગ to give me that double amount. He did not have anything to lose if I agreed on that, right? Just for the sake of humanity, just for being a good person, he said that ki na na bhai tu double લઈ લે આના, આટલા ચાલશે, એવું ટાઈપનું. And I was like ફિલ્મ થઈ ગઈ છે, ચાલો હું શૂટ કરી નાખી છું, વજન વધારે નાખે છું, હું નીકળવાની તો છું નહીં, અને હું તો ફૂલ કોઓપરેટ કરું છું, કંઈ જ નથી. એમને કોઈ લાલચ જ નથી કે મને ડબલ પૈસા આપે, પણ he did that because he saw that I have put in more work. So that is the kind of people there are in the industry. So એટલે yeah, I think that what you asked કે નહોતું કર્યું, પણ એની સામે મને બહુ વધારે મળ્યું. યા ઇન્ડસ્ટ્રીમાં હું લાઈક તમારું ને બધાની વાત કરું તો ટેલેન્ટની સાથે સાથે શું જરૂરી છે બીજું? ટેલેન્ટની સાથે એઝ એન એક્ટર તો બહુ જ બધી વસ્તુઓ જરૂરી છે, બટ નોટ જસ્ટ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં છે, ઓવરઓલ બહારની ઇન્ડસ્ટ્રીમાં લવ ફોર એક્ટિંગ, પેશન ફોર ઇટ, બિકોઝ ઇટ વોન્ટ હેપન દેટ યુ વિલ ઓલવેઝ ગેટ ધ વર્ક, ઇટ વોન્ટ હેપન દેટ ઓલું. સો યુ હેવ ટુ ટેલ યોર સેલ્ફ કે તમારે કાંઈ બનવું નથી, તમારે કરવું છે. તમે અગર બનવાનું સપનું જોશો ને તો તમે બની બી જશો ને તો તમને સુખ નહીં મળે. તો મારે અગર એટલે યુ કેન હેવ ડ્રીમ્સ કે મને આ ધીસ ઇઝ માય નેક્સ્ટ ગોલ એવી રીતે, પણ માય એન્ડ બિકોઝ કેવું છે, ઇફ યુ હેવ યોર એન્ટાયર હેપીનેસ બિલ્ટ ઓન ધીસ કે મારી પાસે 10 કરોડ રૂપિયા આવશે ત્યાં હું ખુશ થઈશ, તો આ જર્ની છે ને એમાં તમે કોઈ દિવસ ખુશ નહીં હો. આ પોઈન્ટ પર આવી ગયા પછી પોઈન્ટ તો ટાઈમમાં એટલો જ રહેવાનો છે, ધ મોમેન્ટ યુ ગોટ 10 crore રૂપીસ, પછી શું, વોટ નેક્સ્ટ, એન્ડ દેન યુ ચેઝ ધ અનધર બિગ ગોલ. But when you have the dream of doing this journey, enjoying this journey till that, you live your life happily. And also તમે જ્યારે કરવાનું સપનું જુઓ કે ભાઈ મને ખાલી હિરોઈન નથી બની જાઉં. ગુજરાતી ઇન્ડસ્ટ્રી જેને મને આટલું બધું આપ્યું છે, જેનું આ રેકગ્નિશન છે, એને બી મારે લેવલ પર લઈ જવું છે કે ઇટ હેઝ અ નેમ.
people don't look at me and or ગુજરાતી people don't say કે ગુજરાતી ફિલ્મ ક્યાં જોવા જવી, they say કે ગુજરાતી ફિલ્મ આવી છે નવી જોવા જઈએ એ લેવલ પર. એના માટે you've got to do sacrifice, you've got to do films that you don't like, you've got to live. અને I'm not saying કે હું કંઈ બહુ એવું મહાન છું કે હું કે બહારના પ્રોજેક્ટ છોડીને ગુજરાતી કરું છું. ઓફકોર્સ આઈ એમ સેલ્ફિશ એટ દેટ લેવલ દેટ ઇફ આઈ ગેટ અ ગુડ પ્રોજેક્ટ આઉટસાઇડ આઈ વિલ ડુ ઇટ, એવું નથી. પણ કરવાનું સપનું ઇઝ ઇમ્પોર્ટન્ટ કે તમારે કેમ કરવું છે. અને બીજું કે ઘણી વાર છે ને ઘણા બધા યંગ એક્ટર્સ કમ ટુ મી એન્ડ સે કે મને સ્ક્રીન પર આવું છું, હું શું કરું? તો આમ લાઈક સ્ક્રીન પર આવવા માટે ના કરશો, એક્ટિંગ કરવા માટે કરશો. એન્ડ વોટ ડઝ એક્ટિંગ ગીવ યુ? ફોર મી વોટ ઇટ ગિવ્સ મી ઇઝ દેટ મારી પર્સનલ લાઈફ કેટલી બી ખરાબ હોય, હું જ્યારે કેરેક્ટરના સેડનેસ અને હેપી મોમેન્ટ્સ લીવ કરું ને તો ઇટ બિકમ્સ માઇન. સો that is how I survive, that is how I live. And it might sound very dreamy or all, but it's true. પહેલું જ્યારે મેં પ્લે કર્યું હતું ત્યારથી લઈને મેં જ્યારે મિસિંગ કરીને એક વેબ સિરીઝ કરી, એ બધા જે કેરેક્ટર્સ છે ને એમાં આઈ હેવ હીલ્ડ ઇન ટર્મ્સ ઓફ દેટ. એના જે ટ્રોમાસ હોય, એના જે પ્રોબ્લેમ્સ હોય, તમે જીવો, યુ લીવ દેટ. બિકોઝ અગર તમને કંઈ પ્રોબ્લેમ છે, તમે મને કીધું, મેં એમ્પથાઇઝ કર્યું, સિમ્પથાઇઝ કર્યું, પણ એમ્પથાઇઝ કદાચ અઘરી રીતે કરી રાખે. જ્યારે તમે કેરેક્ટર પ્લે કરો ત્યારે તમે એમ્પથાઇઝ કરો, અને એમ્પથાઇઝ કરો એટલે તમે એ ફીલ થાય તમને ત્યારે કે તમારી લાઈફ તો ઠીક જ છે. સો વોટ એવર ઇટ ઇઝ, ઇટ ગિવ્સ મી ધ સ્ટ્રેન્થ ટુ લીવ એન્ડ ઓલ ઓફ દેટ. સો આઈ ડુ ઇટ ફોર દેટ બિકોઝ આઈ લવ દેટ. શું વાત છે. થોડુંક તમારા વિશે જાણીએ હવે. હજી કેટલુંક જાણશો? ના જાણો મને તો મજા આવે છે. કોને પોતાના વિશે વાત કરીને આગળ. તમને મોસ્ટ ઓફ લાઈક કેવા ક્લોથિંગ તમે પ્રેફર કરતા હો પહેરવાના? વેસ્ટર્ન, ઇન્ડિયન? કેમ ઇન્ડિયન? વેસ્ટર્ન કમ્ફર્ટેબલ છે અને આઈ ફીલ આઈ લુક બ્યુટીફુલ મોર ઇન ઇન્ડિયન દેન વેસ્ટર્ન. બરાબર છે. રિયલાઇઝ દેટ. તો મમ્મી કહેતા હોય છે કે લાઈક મમ્મીને તમે સાડી પહેરીને કોઈ વાર નીકળ્યા કે એમનું કંઈ ક્લોથ વેર કરીને નીકળ્યા હોય, તમને એવું કંઈ પહેરવા કરવાનો શોખ થતો હોય કે યાર? હા, મમ્મીની સાડીઓ પહેરવાનો બહુ મજા. હું સાડી પહેરવાની ત્યારે મમ્મીની જ પહેરું, કેમ કે મમ્મી પાસે ઘણી બધી હોય. સો હા, મમ્મીની સાડી પહેરવાની. અને એકવાર મેં મમ્મીનું લગ્નનું ઓલું ઘરચોળું જે હોય ને એ બી પહેર્યું હતું, તો એ મજા આવે સાડીઓ પહેરવાની. ઇન્સ્ટાગ્રામ ને એટલે કંઈ સોશિયલ લાઈફમાં તમે કેટલા એક્ટિવ છો? કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ને એવું બધું જોવામાં, કે રીલ એકવાર સ્ક્રોલ કરવા બેસો તો પછી? જો રીલ સ્ક્રોલિંગ તો આઈ થિંક બધાને ઇશ્યુ છે કે એક કલાક નીકળી જાય છે. પણ સારું એ છે કે હું એને પોઝિટિવલી યુઝ કરું છું. એટલે હું ઘણી બધી હીલિંગવાળી રીલ્સ, પછી બેબીઝવાળી રીલ્સ, પછી એવી બધી રીલ્સ જોઉં કે મને એનાથી વધારે ને વધારે પાવર ફીલ થાય. હું જે ઝોનમાં ઘણી વાર રીલ્સ તમે એક બે સેવ કરો ને એટલે એવી ને એવી તમને દેખાવા માટે. હું એ કાસ્ટિંગ માટે બી લાઈક આઈ હેવ અનધર અકાઉન્ટ જે ખાલી મેં કાસ્ટિંગના પેજીસને જ ફોલો કરવા માટે રાખ્યો છે. તમને એની અપડેટ્સ મળતી રહે. લોકો કે શું કરવું, તો ઓડિશન્સ આપો. ઓડિશન્સ કઈ રીતે આપશે? તો આટલા બધા ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયા પર કાસ્ટિંગ પેજીસ છે, ફોલો એવરી ઇચ વન ઓફ ધેમ, એન્ડ જેમાં બી આવે એમાં ઓડિશન આપી દો. ઓપન જ છે, બધું જ છે. સો યા, હું એને એ રીતે યુઝ કરું. અને બીજું આઈ હેવ મેડ શ્યોર દેટ બિકોઝ સોશિયલ મીડિયા ઇઝ અ પ્લેસ કે જ્યાં તમને ડિપ્રેશન આવી શકે. ઇફ યુ ગો ટુ મચ ઇન ટુ કેટલા તમારા ફોલોવર્સ છે, કે શું થયું શું નહીં. જે એક સ્પેન મને બી આવ્યો હતો કે મારા આટલા ફોલોવર્સ થયા કે નહીં થયા, કેમ કે ઓલીને વધારે છે તો એ મોટા એક્ટર છે, એવું જે થઈ જાય ને, એ થયું હતું મારા સાથે બી. પછી then I had to tell myself that I have to like if I'm going to use it as a medium for ફોલોવર્સ, તો આઈ હેવ ટુ વર્ક ફોર દેટ. મારે રીલ્સ બનાવવી પડશે, મારે કોન્ટેન્ટ બનાવવું પડશે, મારે એના માટે ઇન્વેસ્ટ કરવું પડશે, પૈસા, ટાઈમ, મની, બધું જ. પછી એનાથી મને કોલેબરેશન્સ મળશે, પછી એનાથી મને પૈસા મળશે. ઇફ દેટ ઇઝ ધ કેસ, આઈ વિલ ડુ દેટ. ઇફ આઈ વોન્ટ ટુ યુઝ ઇન્સ્ટાગ્રામ એઝ અ મીડિયમ ટુ એક્સપ્રેસ, તો આઈ યુઝ ઇટ એઝ દેટ. તો દેન આઈ ટોલ્ડ માય સેલ્ફ દેટ expressing is something that I feel that I want to build my identity as an actor. So I built my identity as an actor. I didn't want to be an influencer. I mean, I would love to do a brand collaboration on through reels, like who doesn't? But that's not my main goal. તો પછી મેં પોતાને ઓલું કીધું કે now don't fall for the game of like, followers and everything. And people then came and they followed when they loved and didn't like it, whatever it is. So that happens very naturally and organically. I only worry about using it as a medium to express what I feel. ઘણા મતલબ આ તો તમારે એક એક્ટિંગ તો તમારામાં એક છે જ, કે તમે આર્ટ તમારામાં છે જ. એના સિવાય બી ઘણા લોકો હોય છે, કોઈ ગેમ્સમાં, કોઈ પેઇન્ટિંગમાં, કોઈ એમાં. તો એવી કોઈ અલગ સ્કિલ તમારી કે લાઈક તમે એમાં બહુ પાવરફુલ હોય? આઈ પેઇન્ટ. મારા ઇન્સ્ટાગ્રામ પર તમને હાઇલાઇટ્સ દેખાશે મારા પેઇન્ટિંગ્સના. સો આઈ પેઇન્ટ અ લોટ, કેમ કે મેં આર્કિટેક્ચર કરેલું છે, મને સ્કેચિંગ ને પેઇન્ટિંગનો બહુ જ શોખ છે. આઈ રીડ.
મારી મમ્મીનું લાઇબ્રેરી છે ઘરે, તો એટલે શોખ છે. પણ રીડિંગ હજી મારા માટે એવું છે કે અટેન્શન સ્પેન મારો હજી એટલો ડેવલપ નથી થયો, કે થયો બી તો જતો રહ્યો છે. એટલે બટ આઈ ડુ રીડ નોટ દેટ આઈ એમ નોટ કમ્પ્લીટલી અનરેડ. આઈ રીડ લોટ ઓફ બુક્સ. આઈ લાઈક ટુ એટલે આઈ ડુ ધીસ સમટાઈમ્સ દેટ આઈ ડાન્સ ઓન માય ઓન. મેં ભરતનાટ્યમ ને કથક શીખેલું છે ને એ બધું ડાન્સ ઓલું કરે છે, પણ મને ડાન્સિંગ બી ગમે છે. સૂવું મને બહુ ગમે છે. ઇટ્સ વન ઓફ માય ફેવરેટ હોબીઝ. અને બીજું શું, મને મૂવીઝ જોવા ગમે છે હોબીઝમાં તો. અને બીજું શું કીધું તમે? ગેમ્સ. હા, હું એ કહેવાની હતી, મને યાદ હતું. મને ગેમ્સ બહુ જ ગમે છે. હું ભયંકર ગેમ્સ રમું છું. કટાન મારી ફેવરેટ ગેમ છે. કટાન. તો તમે યાર બહુ અમીરી ગેમ કહી દીધી. ના, કટાન અને શાસન, આ બે. શાસન મેં હજી સુધી રમી નથી, પણ કટાન એક ગેમ છે જે 3 થી 4 કલાક ચાલે. અને એ છે ને બિઝનેસ ઓરિએન્ટેડ. એટલે કેવું, એક વસ્તુ મેં નોટિસ કરી છે, તમને ઓલું કહીશ કે દરેક ગેમને છે ને એક પર્સન્ટેજ હોય છે લકનું અને ટેલેન્ટનું, એટલે સ્કિલનું. સો ઊનું કેવી ગેમ છે કે એમાં 80% લક છે, કે તમને કયા પત્તા એમાં તમે બેઝિક રમો, અને 20% ઓલું છે. પછી બીજી કોઈ ગેમ તમને કઈ, ચેસ ઇઝ 100%, સોરી, ચેસ ઇઝ 100% બ્રેન, ઇટ્સ 100% સ્કિલ્સ. દેર ઇઝ નો લક દેર, રાઈટ? કે ઇટ ઇઝ દેર. સો ઇટ્સ ધ હાર્ડેસ્ટ ગેમ. લાઈક સામેવાળો કઈ ભૂલ કરી દીધી આપણું, that is different, but to play the game it's 100%. like there is કોઈ આજે આ પ્યાદું અલગ ખુલશે એવું નથી, કે ઘોડો નહીં ચાલી શકે એવું નથી, રાઈટ? એ તો આ છે. સો દેટ ઇઝ ચેસ ઇઝ ધ હાર્ડેસ્ટ ગેમ. સો કટાન ઇઝ વન ઓફ ધોઝ ગેમ્સ જેમાં 80% or 90% યુ નીડ બ્રેન સ્કિલ્સ એન્ડ લાઈક 10-20% ઓલું. તો મને છે ને એવી ગેમ્સ બહુ વધારે ગમે. મને ઊનો કેવો રમવામાં બહુ કંટાળો આવે, કેમ કે યાર એ તો જે પત્તા એ જ રમવાનું છે. સો આઈ પ્લે કટાન બહુ રમું. પછી મારા પાસે જે ગેમ્સ છે એમાં મોનોપોલી ડીલ કરીને છે. સો મોનોપોલી જે આવતો છે ને, મોનોપોલીના પત્તા આવતા હોય છે. એ બી એવી છે કે 50-50 છે બંને. સો મોનોપોલી ડીલ છે. સિક્વન્સ રમું છું. ઓથેલો રમું છું. ઓથેલો ઇઝ ઓલ્સો કમ્પ્લીટલી 100%. ઇટ્સ લાઈક ચેસ ઓનલી, બટ ઇટ્સ 100% બ્રેન. સો ઓથેલો. બાકી તો મારે ગમે ત્યારે, અત્યારે બી કદાચ હશે ગાડીમાં છે, પત્તાની કેટ તમને મળી જ જશે મારા પાસે. જન્માષ્ટમી હમણાં પત્તી એટલે જ ના, એટલે હું જુગાર નહીં. તો એમાં કઈ પત્તામાં કઈ ગેમ રમો? બધું જ. સત્યું અઠ્યું, 2 3 5, મિંડી કોટ, કાચું ફૂલ, ડિક્લેર, બધી ગેમ રમો છો. બધી જ. એટલે પત્તા રમવા ગેમ મગાવતી પછી બેસે. ભેગા હું ગેમ નાઇટ જ કરીને આવી છું. બરાબર. અચ્છા, 3 પત્તી ઠોકી છે મસ્ત. આ લેવા આવું જોઈએ, પણ પૈસા વગર નહીં. પૈસા ના, અમે બી રમીએ, પણ હવે લાઈક તમે ખબર તો બિઝનેસ ગેમ આવે, એમાં જે બધે ખબર છે કોઈ coins આવે. પૈસા વૈસા નહીં નાખવાના. અને એ તો નથી. કટ નહીં. ઓડિયન્સને અમારે તમને જણાવવું હોય તો બસ એ જ કે નાનખટાઈ એક ફિલ્મ ડેફિનેટલી બહુ જ સુંદર છે. ઇફ યુ ટ્રસ્ટ મી એઝ એન એક્ટર, કે જે બી મેં ફિલ્મ્સ કરી છે એ જોવા જેવી છે. રાડો, ફક્ત મહિલાઓ માટે, 3 એક્કા, ઉમરો. જો એનાથી તમને જરાક બી ભરોસો આવ્યો હોય કે સારી ફિલ્મ છે, તો પ્લીઝ ગો થ્રુ માય વર્ડ દેટ ઇટ્સ જેન્યુઅલી અ વેરી ગુડ ફિલ્મ. આઈ વુડન્ટ સે સો કોન્ફિડન્ટલી ઇફ ઇટ વોઝ નોટ અ ગુડ ફિલ્મ. બહુ જ સુંદર ફિલ્મ છે. કનેક્ટ કરે એવી વાર્તા છે નોર્મલ ઓડિયન્સને, બધાને, જેને બહુ જ ઇમોશનલી ડ્રિવન, સેટિસ્ફાઈંગ, કેરિંગ, વોર્મથવાળી ફિલ્મ છે. અને યુ વિલ લવ ઇટ. ઇટ્સ કમિંગ ઓન 5th સપ્ટેમ્બર. 5 સપ્ટેમ્બર આવી રહી છે. બહુ જ બધા એક્ટર્સ છે અને એવી પેર્સ છે જે તમે આજ સુધી જોઈ જ નથી. તત્સત અને ઈશા, દીક્ષા અને મિત્ર, હું અને માઇકલ. તો આ પેર્સ તમે ઓન સ્ક્રીન બી કોઈ દિવસ નથી જોઈ. એટલે કેમેસ્ટ્રીઝ બી બધી નવી છે જે તમને એન્જોય કરવા મળશે અને બહુ જ રો છે. સો યુ વિલ લવ ઇટ. સો પ્લીઝ ગો એન્ડ વોચ નાનખટાઈ ઓન 5th સપ્ટેમ્બર. થેન્ક યુ સો મચ, તમે આટલો ટાઈમ કાઢ્યો. હોપ સો તમને ગમ્યું હશે. ના, બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. કંઈક યસ, નવું જાણવા જોવા મળ્યું હશે અમને. હા, અને ઇટ વોઝ અ વેરી કમ્ફર્ટેબલ ઇન્ટરવ્યૂ. લાઈક આઈ મીન આઈ એમ શ્યોર દેટ આઈ હેવ શેર્ડ લાઈક ગ્રેટ કરતા બી very important parts of my personal life, but that is, I think, only possible when you trust the people who make the podcast, because sometimes that happens that they only cut the gossip wala portions out and they post that. So but I didn't feel that vibe ki that's the case ki you just want to get gossip out of people.
So that was it. It was a genuine place where I could talk about me and tell stories about the industry that which audience sometimes really wants to know. So yes, giving my that part of me to you. થેન્ક યુ બસ આ જ રીતે જોતા રહેજો પોડકાસ્ટ. થેન્ક યુ સો મચ.